हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, जय जगन्नाथ जय बलदेवा जय सुभद्रा, जय जगन्नाथ जय बलदेवा जय सुभद्रा, जय जगन्नाथ जय बलदेवा जय सुभद्रा, जगन्नाथ जय बलदेवा जय सुभद्रा, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम राम हरे राम कृष्ण हरे प्रभु जी। हरे, हरे कृष्णा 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 हरे राम, राम राम हरे हरे, हरिनाम संकीर्तन हरे की। कृष्ण प्रभु जी, सादर हरे प्रणाम। कृष्णा। हरे ખૂબ ખૂબ कृष्ण સ્વાગત प्रभु છે जी। આપ સૌનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી हरे રાધા ગોવિંદ મંદિર કુલાય તરફથી हरे શ્રીમદ ભગવદ ગીતા। जी। હરે કૃષ્ણ। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, કિરણ પ્રભુ प्रणाम। વેલકમ, ભાનુબા વાઘેલા માતાજી, માનસી हरे માતાજી, कृष्ण प्रभु પંકજ जी, दंडवत ગોસાઈ प्रणाम। પ્રભુજી, રોશની માતાજી, ઉર્મિલા માતાજી, મોહનસિંહ વાલસી વાડિયા પ્રભુજી, અલ્પેશ પ્રભુ, અવની માતાજી, કોમલ માતાજી, જિજ્ઞાસા માતાજી, कृष्ण प्रभु जी। एंड अर्चना माताजी, गायत्री माताजी, एंड देव मुरारी माताजी, विक्रमी प्रभु, નૈનાબા માતાજી, પુષ્પા માતાજી, જેટલાના વિડીયો ઓન છે અને જેના વિડીયો ઓફ છે એ બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। શરૂઆત કરશું શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 5 તરફ આપણે આજે આગળ વધી રહ્યા છીએ। અત્યાર સુધી આપણે 4 અધ્યાયની ચર્ચાઓ આપણે પૂર્ણ हरे કરી कृष्ण ચૂક્યા प्रभु। છીએ। हरे कृष्ण, वेलकम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण, पुष्पा हरे माताजी। कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हेमांगी माताजी, वेलकम। हरे कृष्ण, हरि बोल। हरे कृष्ण। हरे हरे कृष्ण कृष्ण। प्रभु जी, दंडवत प्रणाम। वीणा माताजी, हरे कृष्ण। वीणा बेन, हरे कृष्ण। संगीता माताजी, हरि बोल। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम, वेलकम। हरे हरे शुरुआत कृष्ण। कृष्ण करशो। प्रभु जी। हरे कृष्ण हरे प्रभु जी। कृष्ण। दिलीप प्रभु, हरे कृष्ण, हरे कृष्ण। वेलकम। हरे कृष्ण प्रभु जी। अजय प्रभु, यस, वेलकम। શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલાચરણથી આજની શુભ શરૂઆત કરશું। ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ हरे મંગળતાને આપણે कृष्ण બધા प्रभु। સાથે મળીને આવકારશું। વેલકમ પ્રભુ, हरे વેલકમ। હરે कृष्ण કૃષ્ણ। प्रभु, दंडवत प्रणाम। दंडवत प्रणाम परेश शाह प्रभु जी, वेलकम। परेश प्रभु, वेलकम। हरे कृष्णा। गदा। यस प्रभु, वेलकम। हरे हेलो, कृष्ण प्रभु जी। यस प्रभु, वेलकम, वेलकम प्रभु, वेलकम। हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ। શરૂઆત કરીએ, સમય થઈ ગયો છે, મંગલાચરણ તરફ આગળ વધશું આપણે। જય ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદ की जय, श्रील प्रभुपाद की जय, अर्जुन जी महाराज की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्।
આ મંગલાચરણમાં કદાચ તમને સમજાતું ના હોય તો નીચે ગુજરાતીમાં એનું ટ્રાન્સલેશન લખ્યું છે, તમે લોકો વાંચજો. આપણે કોઈ પણ શુભ કામ પેલા જેમ મંગળતાને આવકારીએ એમ આ મંગળતાને આપણે આવકારીએ છીએ. પેલો જે શ્લોક છે, ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા. અજ્ઞાન, આંખની અંદર જે તિમિર, આંખની અંદર તિમિર નામનો રોગ થાય પછી દેખાય નહીં, એમ અત્યારે આપણા આંખમાં તિમિર નામનો એક રોગ અજ્ઞાન રૂપે અવરોધ કરીને બેઠો છે. તો આપણે કઈ દેખાતું નથી કે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે, હું અહીંયા શું કામ છું, આવા પ્રશ્ન આપણને થતા નથી. બરાબર, સતત ભોગ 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 કરીને છેલ્લે આપણે મરી જઈએ છીએ. બરાબર, પણ એ અજ્ઞાન તિમિરાંધસ્ય એને કાઢે કોણ? તો કે કોઈ જો જ્ઞાનાંજન શલાકયા, કોઈ શલાકા લઈ અને જ્ઞાનનું અંજન કરી દે આંખની અંદર, જ્ઞાનનું, ભગવદ્ ગીતા રૂપી જ્ઞાનનું કોઈ અંજન કરે તો આપણે અજ્ઞાનમાંથી બહાર નીકળીએ. તો એ કોણ કરી શકે? બરાબર, અને તો શું થાય? ચક્ષુર ઉન્મિલિતમ, આપણી આંખ ખુલી જાય, આપને બધું સ્પષ્ટ પિક્ચર થઈ જાય. બરાબર, આ જીવનમાં આવનારા દુઃખ, સુખ, પાપ, પુણ્ય, કર્મ, બરાબર, ભગવાન કોણ છે, મારે ક્યાં જવાનું છે, મારો શું ઉદ્દેશ્ય છે, બધું સ્પષ્ટ પિક્ચર થઈ જાય. ચક્ષુર ઉન્મિલિતમ યેન, કોણ કરી શકે? તો કે મારા ગુરુ મહારાજ કરી શકે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બસ આ ગુરુમાં આ શક્તિ છે કે જે આપણને આ બતાવી શકે છે. અને એ જ વસ્તુ ભગવાને ગઈકાલે પણ કીધી, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. ભાઈ તું શરણે જા. બરાબર, સ્વયં ભગવાનનો શ્લોક છે, ગઈકાલે આપણે જોયું ચોથા અધ્યાયમાં. અને અર્જુનજી તો બીજા અધ્યાયની શરૂઆત જ ત્યાંથી કરે છે. કાર્પણ્ય દોષો પહટ સ્વભાવ શિષ્ય તે અહમ. ભગવાન હું તમારો શિષ્ય, તમે મારા ગુરુ છો. તો ગુરુની કૃપા ના હોય ત્યાં શું આધ્યાત્મિક જગતમાં આગળ વધવું? ધેટ ઇઝ ઇમ્પોસિબલ, શક્ય નથી. એટલે આપણે પહેલો શ્લોક છે બોલીએ છીએ, ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બરાબર, આગળ વધશું. આવી રીતના તમે શીખજો. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતા પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વૈતમ સાવધૂતમ પરિજન સાહિતમ કૃષ્ણા ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગન લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવે પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણા પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્યાદેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ. ખૂબ ખૂબ હરે આપ કૃષ્ણ સૌનું સ્વાગત છે. હું ફરીથી જે લોકો હમણાં જોડાયા છે, હરે કૃષ્ણ પ્રભુજી. વેલકમ. હરે કૃષ્ણ. નંદીશ પ્રભુ, વિક્રમી પ્રભુ, આરતી માતાજી, સુરક્ષા માતાજી, રતિલાલ પ્રભુ, વેલકમ. સસી માતાજી, વેલકમ. હરે માહી કૃષ્ણ માતાજી, પ્રભુજી. યસ હરે વેલકમ. કૃષ્ણ. બીના હરે માતાજી, કૃષ્ણ. વેલકમ. હરે સચિન પ્રભુ, કૃષ્ણ. શોભના વોરા માતાજી, વેલકમ. હરે કૃષ્ણ. સ્વાગત છે, સ્વાગત છે. તો શરૂઆત કરશું આપણે આજનો અધ્યાય, પણ એની હરે પહેલા કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. વિશાલ પ્રભુ, વેલકમ. મયુર પ્રભુ, વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ સ્વાગત છે. દંડવત પ્રણામ. ડોક્ટર દીપ્તિ, વેલકમ. હેતલ ગોસ્વામી માતાજી, પ્રભુજી. વેલકમ. શરદ વ્યાસ પ્રભુ, અર્ચના હરે માતાજી, કૃષ્ણ પ્રભુજી. દંડવત ડોક્ટર પ્રણામ. અર્ચના હરે કૃષ્ણ ચૌહાણ પ્રભુજી. માતાજી, હેમલતા હરે માતાજી. કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. બધાને પર્સનલી હરે હરે કૃષ્ણ કૃષ્ણ કહીશું તો પ્રભુજી. આપણો ક્લાસ એમાં જ પૂરો થઈ જશે, 1 કલાક. કારણ કે બરાબર બહુ 100 પાર્ટિસિપન્ટ છે, તો બધાને મારા સાગમટે હરે કૃષ્ણ. હવે આગળ વધુ. બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. સ્વભક્તિ માતાજી, વેલકમ. હરે કૃષ્ણ. ચાલો હવે બધા માઇક બંધ કરી દેજો, વિનંતી છે હરે તમને કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ રામ.
કૃતિ માતાજી વેલકમ. તો 4 અધ્યાયની ચર્ચાઓ આપણે પૂર્ણ કરી ચૂક્યા છીએ અને આજે આપણે 5મા અધ્યાય તરફ આગળ વધવું છે. હવે 4 અધ્યાય હું નાનું એવું રિકેપ લઈ લેવું છે ને, પાછું આગળનું કનેક્શન બેસી જાય એટલા માટે, કે સીધું સ્ટાર્ટ કરી દો 5મો અધ્યાય? શું હા કયો છો? પ્રભુજી recap લેવું લઈ લેવું છે ને? Recap કરીએ, recap કરીએ. બરાબર ને, 2-4 મિનિટ લઈ લઈએ. પેલો અધ્યાય તમને બધાને ખબર છે, 3 વ્યક્તિની મનસ્થિતિ, સૈન્ય નિરીક્ષણ, શંખનાદ અને અર્જુનના યુદ્ધના કરવાના 5 કારણો. કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા. આમ કરીને અર્જુન ભગવાનની સામે કહે છે કે ભગવાન મારે યુદ્ધ કરવું નથી. બરાબર. અને હા, આજે એક ખૂબ મહત્વનો દિવસ છે, ખૂબ પાવન પવિત્ર દિવસ. આજે એકાદશી છે. એને માધવ તિથિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ પ્રિય છે અને દરેક એકાદશીનું મહત્વ પદ્મ પુરાણની અંદર લખેલું છે, ઈચ એન્ડ એવરી એકાદશી. અને વૈષ્ણવ મતલબ એકાદશી, એમ બરાબર. વૈષ્ણવ હોય તો એકાદશી કરતા જ હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આઈ હોપ કે તમે બધા એકાદશી કરી હશે આજે, બરાબર. એકાદશી એટલે એવું નહીં ખાલી ફાસ્ટિંગ કરવું, ખાલી ઉપવાસ કરવો કે ભાઈ અમે આજે કઈ આખો દિવસ જમ્યા નથી, એ એકાદશી નથી. ખરેખર એકાદશી, એકાદશ એટલે 11, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય અને 11 મુમન. આ 11 જયારે ભગવાનને સમર્પિત કરવામાં આવે એને કહેવાય એકાદશી. બરાબર. ઉપવાસ, ઉપ એટલે નજીક જવું, વાસ એટલે બેસવા માટે અથવા તો એનું સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે. ઉપવાસ, સાનિધ્ય પ્રાપ્ત કરવું. ઉપવાસ, કોનું સાનિધ્ય પ્રાપ્ત કરવું? તો કે ભગવાનનું. કેવી રીતના પ્રાપ્ત કરશું? તો કે એકાદશ ઇન્દ્રિયોને અર્પણ કરીને. કેવી રીતના? તો કે શરૂઆત ભગવાનના નામ જપથી, શ્રવણથી. એટલે આજના દિવસે ઇસ્કોનની અંદર બધા જ ભક્તો મિનિમમ 25 માળા કરતા હોય. જે આપણો આ ક્લાસ પૂરો થઈને આપણે 1 માળા કરાવીએ છીએ 7 મિનિટની, ત્યાં તો આપણને કીડિયું ચડવા માંડે. 1 માળા 7 મિનિટ, હવે જલ્દી પૂરું થાય તો સારું, બરાબર. આ ઇસ્કોનના ભક્તો આજે મિનિમમ 25 રાઉન્ડ કરતા હોય છે. 25 રાઉન્ડ કરવા એટલે ઓલમોસ્ટ 3 કલાક જેવો સમય થાય, બરાબર ને. 3 કલાક આરામથી એક જગ્યાએ બેસીને જોબ કરતા હોય છે. બધા ગૃહસ્થો પણ સમય કાઢીને આજે 25 રાઉન્ડ કરતા હોય. 16 માળા તો કમ્પલસરી આપ કરીએ જ છીએ 2 કલાક એવરી ડે. કારણ કે એકાદશી ના દિવસે એક સ્પેશિયલ સેલ લાગેલો હોય છે. કારણ કે આજના દિવસે બધા જ સંતો મહંતો આખા ભૂમંડળ ઉપર બધી જ જગ્યાએ આજે ભગવાનની ખૂબ આરાધના સેવાઓ થતી હોય, એટલે એકદમ પોઝિટિવ વાઇબ્રેશન હોય. તો આજે ખરેખર આપણે એનો ઉપયોગ કરવો જોઈએ, બરાબર. તમે બધા પણ આજે એકાદશીના ઉપવાસ તો કરજો. એક કોમન નિયમ એવો છે કે ભાઈ આજે અનાજ ના લેવું, સિમ્પલ, અન્ન ના લેવું, બરાબર. બાકી તો નિર્જલા થાય તો બેસ્ટ. પાણી પણ ના લેવું, અન્ન પણ ના લેવું, ખાવાનું નહીં, પીવાનું નહીં, કાંઈ નહીં, અને કમ્પ્લીટલી માત્ર ભગવાનની ભક્તિ, સેવા, નામ જપ, શ્રવણ, ભાગવત, ભગવદ ગીતા, આના સિવાય કાંઈ નહીં. તો આ તો સુપ્રીમ, સૌથી ઉપર, બરાબર. હવે ધારો કે ભાઈ એ ના થાય નિર્જળા, તો પછી જળ લઈને આપણે સજળા કરી શકીએ ને, પાણી પી શકાય, લીંબુ શરબત લઈ શકાય, બરાબર. તમે એમ કહો કે ભાઈ એમ ના ચાલે, તો પછી આપણે સફલા કરી શકીએ ને, ફ્રૂટ ખાઈ શકીએ આજના દિવસે. ફ્રૂટ્સ, અલગ અલગ પ્રકારના ફ્રૂટ્સ, ફ્રૂટનો જ્યુસ ને આ લઈ શકાય આજનો દિવસ, બરાબર. કાલ સવારે પારણાનો સમય એક ફિક્સ સમય હોય છે, એ સમય આપણે પારણા કરતા હોઈએ છીએ, બરાબર. અને આપણી આ જે સેવા છે કૃષ્ણને અર્પણ કરતા હોય છે. ભગવાન તમે પ્રસન્ન થાવ એટલા માટે અમે કરીએ છીએ. અમારે કઈ જોઈતું નથી, નો રિટર્ન. ભક્તિમાં આપણે કઈ અપેક્ષા રાખતા જ નથી, નો રિટર્ન. કઈ જોઈ, તમે પ્રસન્ન છો, બસ. આને પ્રેમ કહેવાય, બરાબર. આપણે પ્રેમ કરીએ છીએ ભગવાન, આપણે એની સાથે બિઝનેસ નથી કરતા. નહીં તો દરેક એકાદશીનું મહાત્મય પણ છે કે આ કરવાથી આ મળે, આ કરવાથી આ મળે, પણ આપણે કોઈ દિવસ એ ચર્ચા કરતા નથી. કારણ કે ભક્તોને મહાત્મય સાથે રિલેશન નથી, ભક્તો બિઝનેસ નથી કરતા, પ્રેમ કરે છે. તમે પ્રસન્ન છો ને એટલે અમે કરીએ છીએ. ઓકે, તો આ વાત થઈ સફલા સુધીની. કોઈ એમ કે ના ના પ્રભુજી ફળમાં પેટ ના ભરાય, તો પછી છેલ્લે જલજલા, બરાબર ને. તો પછી એક કામ કરો, મોરિયો છે, સાબુદાણાની ખીચડી બનાવો, અને ઘણું બધું એમાં તો થાય છે ને, સામાની ખીર ને. પણ અન્ન ના લ્યો, આ એક કોમન છે ભાઈ. આજના દિવસે અન્ન ના લેવું, શાસ્ત્રોની અંદર વર્ણન છે. આજે અન્ન ખાવું અને અન્ન ખવડાવવું બંને પાપ છે. ખાવું અને ખવડાવવું બંને પાપ છે. કોઈ ગેસ્ટ આવે તો પણ આજે અન્ન ખરેખર ના ખવડાવવું જોઈએ, મહાપાપ છે આજ. કારણ કે કળિયુગનો જે કલી જે છે, મહાપાપી જે છે, આજે એનો અન્નની અંદર વાસ હોય છે, બરાબર. તો આવી રીતના આજે એકાદશીના દિવસે ખૂબ સુંદર ચેપ્ટર કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. વાત કરતા હતા પેલા અધ્યાયની અંદર આ અર્જુને 5 કારણો રજૂ કર્યા છે, ત્યાં આપણે અટકીને એકાદશી
માં આપણે થોડુંક મહાત્મ્ય જોઈએ એવા. હવે અર્જુને આ 5 કારણો રજૂ કર્યા તો ભગવાને બીજા અધ્યાયમાં અર્જુનના બધા પ્રશ્નના જવાબ એક સાથે આપી દીધા. સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, સાંખ્ય યોગ, જ્ઞાન યોગ, ભક્તિ યોગ બધું આપી દીધું. અર્જુન કન્ફ્યુઝ થઈ ગયા. તો ત્રીજા અધ્યાયની શરૂઆતમાં પાછું અર્જુને પૂછ્યું, પ્રભુ તમારા વાક્ય તો વ્યામિશ્રેણ, તમારું તો બધું આમાં મિશ્રિત હોય. તમે ક્યારેક કહો છો યુદ્ધ કર ને ક્યારેક કહો છો બુદ્ધિયોગનો ઉપયોગ કર, જ્ઞાન માર્ગ ઉપર ચાલ. તો પ્રભુ મારે ખરેખર જ્ઞાન માર્ગ ઉપર ચાલુ કે કર્મ માર્ગ ઉપર ચાલુ? આઈ એમ કન્ફ્યુઝ. બરાબર. તો ત્રીજા અધ્યાયની શરૂઆતમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. ભગવાન ત્યારે સમજાવે ને અર્જુન કર્મ તો કરવાનું છે, નિયતમ કુરુ કર્મત્વમ, કર્મ છોડવાનું નથી. બરાબર. ભગવાને એકદમ ક્લિયર કરી દીધું, તું ક્ષત્રિય છો, ક્ષત્રિયનો ધર્મ શું છે? બરાબર. ક્ષત્રિયો હિ પ્રજા રક્ષણમ સસ્ત પ્રાણી પ્રદંડનમ. બરાબર. તારો આ ધર્મ છે કે અધર્મીઓનો વિનાશ કરવો. તો આ કર્મ તો તારે કરવું જ પડશે, પણ કેવી રીતના? તો કે તું યજ્ઞ પ્રીત્યાર્થે કર, મારી પ્રસન્નતા માટે કર. તું કરે છો એ ભાવથી નહીં, બરાબર, મારી પ્રસન્નતા માટે કર. આ રીતના તું કર્મ કર. ત્યારે અર્જુન છેલ્લો પ્રશ્ન પૂછે, ભગવાન સૌથી મોટો દુશ્મન કોણ? તો કે એ કામ. અચ્છા, તો એને જીતવો કેવી રીતના? તો ભગવાન ઘણા બધા રસ્તા આપે છે, એનું લોકેશન આપે છે. અને છેલ્લે એ કર્મયોગની ત્યાં ચર્ચા પૂરી થાય. અર્જુન છે બરાબર હવે સ્થિર થઈ ગયા કે ના ના, મારે યુદ્ધ તો કરવાનું જ છે. કર્મયોગ ત્રીજો અધ્યાય. પણ ચોથો અધ્યાય ભગવાને અર્જુનના પ્રશ્ન વગર ચાલુ કરી દીધો, દિવ્ય જ્ઞાન. હવે ભગવાને જયારે દિવ્ય જ્ઞાન આપ્યું તો અર્જુન પાછા કન્ફ્યુઝ થયા કે તો પ્રભુ ત્રીજો અધ્યાય કર્મયોગ કે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન? હું અત્યારે પાછો કન્ફ્યુઝ છું કે મારે ત્રીજા અધ્યાય પ્રમાણે કર્મયોગ એટલે કે યુદ્ધ કરવું છે કે ચોથા અધ્યાય પ્રમાણે દિવ્ય જ્ઞાન તરફ જવું છે. ત્યારે હવે 5મા અધ્યાયની શરૂઆતમાં અર્જુન પાછા કન્ફ્યુઝ થઈને પ્રશ્ન પૂછે, પ્રભુ તમે મને કહો, ત્રીજો અધ્યાય, ચોથો અધ્યાય, કર્મયોગ, જ્ઞાન યોગ, મારે કયા રસ્તે ચાલવાનો છે? આવી રીતના આજે 5મો અધ્યાયને આપણે શરૂઆત કરશું. પણ એની પહેલા મારે તમને એક જગ્યાએ લઈ જવાના છે. ગઈકાલે ચોથા અધ્યાયમાં એક સરસ મજાનો શ્લોક આવ્યો હતો, જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ. ભગવાનનું જન્મ, ભગવાન કૃષ્ણનો જન્મ અને એના કર્મ છે દિવ્ય છે. આપણા જેવો જન્મ નથી એનો. બરાબર. મોટા ભાગે આપણે એવું માની લેતા હોય ભગવાન કૃષ્ણનો જેલમાં જન્મ થયો, પછી એના વિરહ થયો, પછી એનું મૃત્યુ થયું. તો ભગવાને ચોથા અધ્યાયમાં બહુ ક્લિયરલી કરી દીધું કે ભાઈ તમારા જેવો મારો જન્મ નથી, હું આવું છું. સૃજામી, ભગવાન અવતાર લે છે, સૃજામી. બરાબર. તો જન્મ અને કર્મ, ભગવાનના કર્મ દિવ્ય છે. આપણા સમજણમાં આવે એટલી બુદ્ધિ આપણી પાસે છે જ નહીં. સિમ્પલ હું તમને કહું કે ભગવાનના એક અવતાર ભગવાન વામનદેવ. ભગવાન વામનદેવ બલિ મહારાજ પાસે જાય છે, 3 ડગલા જમીન માગે છે, અને ભગવાન વામનદેવ જ્યારે પોતાનો એક પગ ઊંચો કરે છે તો 14 લોક ને પાર કરીને પગ છે એ આખા બ્રહ્માંડની બહાર, બરાબર, જે કાળોદક સમુદ્ર છે ત્યાં ગાબડું પાડી, ભગવાનનો અંગૂઠો ત્યાં ગાબડું પાડે છે. વિચાર કરી શકીએ કે આવું કોઈ દી હોઈ શકે? કોઈ વ્યક્તિ આટલો પગ લાંબો કેવી રીતના કરી શકે? તમે હું કરી શકે? તમે સમજી જ ના શકો. ભગવાનના કર્મ છે દિવ્ય છે, ટ્રાન્સિડેન્ટલ છે. તમે વિચાર કરો, ભગવાન 7 વર્ષના છે, 7 દિવસ 7 રાત્રિ ડાબા હાથની ટટલી આંગળી ઉપર ગિરી ગોવર્ધન મહારાજ ધારણ કર્યા છે. કોઈ કેવી રીતના કરી શકે? કોઈ સામાન્ય વ્યક્તિ? તો કૃષ્ણ જયારે આવ્યા દ્વાપર યુગમાં તો એનું વારંવાર પોતાનું ભગવત તત્વ પ્રદર્શિત કર્યું. જો રામચંદ્રજીએ, એ પણ ભગવાન છે, રામકૃષ્ણમાં કોઈ તફાવત નથી, પણ રામચંદ્રજી જયારે ત્રેતામાં આવ્યા તો એને ભગવત તત્વ પ્રદર્શિત ના કર્યું. રાવણને મારવો તો બરાબર, તો સમુદ્ર ઉપર રામ સેતુ બનાવ્યો, કેટલા બધા વાનરોની સેનાની હેલ્પ લીધી, અને યુદ્ધ કેટલા બધા દિવસ ચાલ્યું. લક્ષ્મણજી મૂર્છિત થયા. વિચાર કરો, લક્ષ્મણજી મૂર્છિત થાય એ પણ રાવણના તીરથી. લક્ષ્મણ એટલે કોણ છે? લક્ષ્મણ એટલે અનંત શેષ છે, કે જે અનંત શેષની ફેણ ઉપર અનંત બ્રહ્માંડો રમી રહ્યા છે. આ એ અનંત શેષ એ લક્ષ્મણ તરીકે આવે છે. અને એ એક રાવણના તીરથી મૂર્છિત થશે. લીલા ચાલી રહી છે. બરાબર. કારણ કે ત્યાં ભગવત તત્વ પ્રદર્શિત કરવાનું નથી. ત્રેતા યુગ ચાલે છે, હજી યુગ સારો છે, લોકો સાત્વિક છે. પણ દ્વાપર યુગના અંતે ભગવાનને ખબર પડી ગઈ કે હવે કળિયુગ આવશે. જેવો હું અહીંથી જઈશ, કળિયુગ આવશે તો મારે લોકોને કહેવું પડશે કે હું જ ભગવાન છું. નહીતર લોકો એ જ ભૂલી જશે કે પેલા તો ભગવાન કોણ છે. લોકોને જ ખબર નથી ને. જ્યાં સુધી તમે ભગવદ્ ગીતા બરાબર વાંચતા નથી, તમને ખબર નથી ભગવાન કોણ છે. હું તમને બધાને પ્રશ્ન પૂછું, તમે ઘણા અલગ આન્સર આપશો. ભગવાન આ છે, આ છે, આ છે, આ છે, આ છે. બરાબર. તો ભગવાનને ખબર હતી કે આવો સમય આવશે. એના કારણે ભગવાન જયારે કૃષ્ણ તરીકે ધરાતલ ઉપર આવ્યા તો એને જન્મ પહેલાથી પોતાનું ભગવત તત્વ પ્રદર્શિત કરવાનું ચાલુ કર્યું.
જન્મ પહેલા ચતુર્ભુજ સ્વરૂપે આવીને ઉભા હતા જેલની અંદર. બરાબર, જેવો જન્મ થયો પછીની તમે લીલા જો. બરાબર, નંદ બાબા એમને ટોપલામાં લઈને ગયા, યમુનાજીએ એમને રસ્તો આપ્યો. તો આ બધા જે કર્મ છે ટ્રાન્સિડેન્ટલ છે, દિવ્ય છે, કે આપણા સામાન્ય મંદ બુદ્ધિના માણસોના મગજમાં આવે નહીં. બરાબર, એટલે ઘણી વખત આપણે સમજી નથી શકતા ભગવાન કોણ, તો કે ભગવાન નિરાકાર છે. કૃષ્ણ ભગવાન નથી, એ તો એક સામાન્ય પુરુષ હતા, સામાન્ય માણસ હતા, સિદ્ધ હતા, સંત હતા. જન્મ કર્મ ચમે દિવ્યમ. તમે આ જાણી લો તો શું થશે? ત્યક્તા દેહમ પુનર્જન્મ. જેવો આ તમે દેહને છોડશો તો તમારો બીજી વખત જન્મ નહીં થાય. આટલું જ કરવાનું છે. આખી ભગવદ્ ગીતા વાંચીને સમજવાનું શું છે, તો કે ભગવાનનો જન્મ અને ભગવાનના કર્મ છે ટ્રાન્સિડેન્ટલ છે, દિવ્ય છે. જ્યારે આ સમજવાની કોશિશ કરશો ત્યારે તમને કૃષ્ણ પ્રત્યે પ્રેમ થશે. જ્યારે તમને કૃષ્ણ પ્રત્યે પ્રેમ થશે ત્યારે ભક્તો અસીમે સખા ચેતી વાળી જે લાયકાત આપણે ચોથા અધ્યાયના 3જા શ્લોકમાં ગઈકાલે જોઈ, કે એક તો લાયકાત અને એક પદ્ધતિ. ભગવદ્ ગીતાને સમજવાની લાયકાત શું? ચોથા અધ્યાયમાં ભગવાને સ્વયં આપી છે. જો આ લાયકાત તમારામાં છે તો તમને મારી ભગવદ્ ગીતા સમજાઈ જશે. એ લાયકાતમાં ભક્ત અને સખા 2 શબ્દ છે. અને આ 2 શબ્દ ત્યારે આવશે જ્યારે તમે કૃષ્ણને ઓળખશો, એને જાણશો, એને પ્રેમ કરશો. જ્યારે તમે એને પ્રેમ કરશો ત્યારે ભગવાન શું કરશે? તો ભગવાન 10મા અધ્યાયના 8, 9 ને 10મા શ્લોકમાં કે છે 10.10માં, દદામી બુદ્ધિ યોગમ. હું ત્યારે બુદ્ધિ યોગ આપીશ. કૃષ્ણ સ્વયં પરમાત્મા સ્વરૂપે હૃદયમાં બેઠા છે, ત્યાંથી જ્યારે બુદ્ધિ યોગ આપશે ને ત્યારે તમારું પિક્ચર ક્લિયર થઈ જાય, ખરેખર ભગવદ્ ગીતા કેવા શું માંગે. બાકી લોકો ભગવદ્ ગીતા વાંચીને એમ કે ભગવદ્ ગીતામાં કર્મયોગ આપ્યો છે, બસ કર્મ કરો. ભગવદ્ ગીતાની અંદર તો કે ભાઈ કૃષ્ણ ભગવાન નથી, એ તો ભગવદ્ ગીતા કોઈ કાલ બોલતું હતું. પરમાત્માએ ભગવદ્ ગીતા બોલી છે. કૃષ્ણે કેટલી વાર કીધું પરમાત્મા હું પોતે છું, કાલ મારી શક્તિ છે. ઘણા બધા એમ કે નહીં, કૃષ્ણએ ભગવદ્ ગીતા નથી બોલી, ભગવદ્ ગીતા તો શિવ બાબા બોલે છે. ક્યાં લખ્યું છે? રેફરન્સ નથી. બધી મન ઉઠી વાતો છે. શું કામ? કારણ કે ભગવદ્ ગીતા સમજાણી નથી. જો સમજાઈ ગઈ હોત તો ખબર પડે કૃષ્ણ કોણ છે, હુ ઇઝ કૃષ્ણ. ઓકે, તો આ જ્યારે તમને સમજાય કે જન્મ કર્મ ભગવાનના દિવ્ય છે, તો ફરીથી જન્મ ના થાય. અચ્છા, જન્મ ના થાય તો જવાનું ક્યાં? જવાનું ક્યાં? બસ એ જગ્યાએ તમને હું લઈ જાઉં છું અત્યારે, તાત્કાલિક. ચિંતા નહીં કરતા, અત્યારે ખાલી પીપીટી મારફતે હું લઈ જઈ રહ્યો છું. ભક્તિ કરશો તમે એ પ્રમાણે પછી શરીર છૂટીએ તમે ત્યાં જાશો, તમને એમ થાય કે આ પ્રભુજી અત્યારે જ ઉપાડીને ક્યાંક ના લઈ જાય ધામમાં. હું તમને ગોલોક વૃંદાવન ધામ ની સફર કરવા માટે લઈ જાઉં છું, જે આ પૃથ્વી ઉપર નથી. બરાબર, આ ગ્રહ ઉપર નથી, આ બ્રહ્માંડમાં નથી. એટલે આ બ્રહ્માંડની પેલે પાર હું તમને યાત્રા કરવા માટે લઈ જાઉં છું. તમારું ને મારું જે ઓરિજિનલ જે એડ્રેસ છે હું તમને બતાવવા માટે લઈ જાઉં છું, કે તમે હું જ્યાંથી એક્ઝેક્ટલી આવ્યા છીએ. સમજવાની કોશિશ કરજો, બહુ ગહન વિષય છે. બરાબર, હવે આ તમારી સામે જે પિક્ચર છે, બરાબર, આમાં સૌથી ઉપર એક તો આ ખૂબ શાસ્ત્રોના રેફરન્સથી બનાવેલું આ પિક્ચર છે, અને આજુબાજુમાં એના રેફરન્સ આપેલા છે. આ તમારી સાથે શેર પણ કરવામાં આવશે. એટલે એવું નથી કે આ કોઈ ઇસ્કોનના ભક્તો નવરા બેઠા તને બનાવી નાખ્યું છે, એના મનમાં જે પ્રગટ થયું એ ના. આજુબાજુમાં શાસ્ત્ર રેફરન્સ છે, પ્રમાણ છે. તો હવે સૌથી પહેલા ઉપરની સાઈડમાં તમને એક કમળ દેખાય છે, સહસ્ત્ર દલ, કેટલી બધી પાંદડી વાળું, ગુલાબી કલરનું દેખાય છે ને? દેખાય છે કે નહીં? એ ગોલોક ધામ છે, જ્યાં ભગવાન કૃષ્ણ નિત્ય નિવાસ કરી રહ્યા છે. ભગવાનનું ઘર છે. થોડાક નીચે આવો તો બ્લુ કલરનું કમળ છે, જે ભગવાનની ઓફિસ છે, જેને વૈકુંઠ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાં એ જ રાધા અને કૃષ્ણ છે, એ લક્ષ્મી અને નારાયણ તરીકે ત્યાં બિરાજમાન થાય છે, ચતુર્ભુજ સ્વરૂપે. બરાબર, અને એની નીચે તમે જોવો તો વ્હાઈટ પ્રકાશ છે, અને એ ત્યાં પ્રકાશ પૂરો થાય અને એ એકને બોર્ડર તમને જોવા મળશે. હું થોડું ઝૂમ કરું તો તમને ખ્યાલ આવશે. હા, આ બોર્ડર દેખાય છે? બોર્ડર દેખાય છે? મારું કર્સર તમને દેખાય છે બધાને? હું બરાબર ફેરવું છું કર્સર. હા પ્રભુજી. ઓકે, તો આ જે બોર્ડર છે, અહીંયા વૈકુંઠ પૂરું થયું, અહીંયા આધ્યાત્મિક જગત પૂર્ણ થયું, દિવ્ય જગત. આની નીચેથી જે શરૂઆત થઈ એ આપણા ભૌતિક જગતની શરૂઆત થઈ. નીચે જે મોટો ગોળો દેખાય છે, એ ગોળો આપણું એક બ્રહ્માંડ છે. આવા અસંખ્ય ગોળા છે, અસંખ્ય બ્રહ્માંડ છે. બરાબર, આપણે આમાં ફસાના છીએ. બરાબર, હું તમને ફરીથી ઉપર લઈ જાઉં, તમારા ઓરિજિનલ, તમારા મારા ઓરિજિનલ એડ્રેસ. આ ઓરિજિનલ એડ્રેસ છે, જેને ગોલોક ધામ કહેવામાં આવે છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ, બરાબર, શ્રીમતી રાધારાણી, એમની સખીઓ, એમના સખાઓ સાથે, નિત્ય પાર્ષદ સાથે નિત્ય લીલા કરે છે. આપણે બધા સાથે હતા. બરાબર, પછી આપણે જયારે ભગવાનનો વિરોધ કર્યો, ભોગ ભોગવાની જયારે કામના કરી,
તો ભગવાને પોતાનો સૌ પ્રથમ વિસ્તાર જે કર્યો છે બલરામ છે. આપણે તો જનરલી બલરામજીને બહુ ઓળખતા નથી ખાસ. ખરેખર જેટલા પણ અવતાર આવે, જેટલા પણ વિસ્તાર આવે, જે કઈ સૃષ્ટિ સર્જન થાય બધું અલ્ટિમેટલી બલરામજી માંથી થાય છે. કારણ કૃષ્ણના જમણા હાથમાંથી બલરામજી અને ડાબા હાથમાંથી ભગવાનની આહ્લાદીની શક્તિ એટલે શ્રીમતી રાધા રાણી પ્રગટ થાય છે. બીજું કોઈ નથી, એ ભગવાન માંથી જ વિસ્તાર પામે છે. બરાબર. તો બલરામજી જે વિસ્તાર પામે છે એમાંથી પ્રથમ ચતુર્વ્યુહ વિસ્તાર પામે છે. બરાબર. જે સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વસુદેવ તરીકે ઓળખાય છે. અને એ જ ચતુર્વ્યુહ છે ફરીથી બીજી વાર દ્વિતીય ચતુર્વ્યુહ તરીકે પ્રગટ થાય છે. હવે આપણે ભગવાનનો વિરોધ કર્યો કે ભગવાન અમારે તમારી સાથે નથી રહેવું, તમારું અમારે અમે તમારું માનશું નહીં, અહીંયા તો તમે જ ભગવાન, અમે દાસ, તમે કયો એમ જ કરવાનું નહીં, અમારે ભગવાન બનવું છે, મારે ભોગતા બનવું છે. ભગવાન આપણને સમજાવે છે કે બેટા મારાથી જુદો રહીશ તો તું દુખી થઈશ. બરાબર. કારણ કે ભગવાન છે એ આપણા શક્તિમાન સર્વે સર્વા પિતા છે. આપણે એના અંશી છીએ. બરાબર. આપણે એના અંશ છીએ. બરાબર. ભગવાનના આપણે અંશ છીએ. હવે અંશ છે જુદો પડે તો હંમેશા દુઃખી જ થાય. સિમ્પલ વસ્તુ છે. લાકડાની તમે જૂના જમાનામાં ઓલી સગડી જોઈ હશે, કોલસા વાળી સગડી. બરાબર. કદાચ તમે લોકો જોઈ હોય તો સગડીમાં બધા કોલસા સાથે હોય ને તો એકદમ ધગધગતા હોય. બરાબર. લાલ. અને એમાંથી શાણસીથી એક કોલસો ઉપાડીને બાજુમાં મૂકી દો તો થોડી વારમાં કાળો થઈ જાય, બુજાઈ જશે. બરાબર. ભગવાન એ સમજાવે છે મારી સાથે રહીશ, બરાબર, તો આનંદિત રહીશ, કારણ કે તું મારો અંશ છે. જીવર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ. આપણે માનતા નથી. ત્યારે ભગવાન સૌ પ્રથમ પોતાનો વિસ્તાર કરે છે અને વૈકુંઠના અલગ અલગ ગ્રહ મંડળોની રચના કરે છે. અને હવે ભૌતિક જગતના નિર્માણ માટે ભગવાન સ્વયં પોતાનો પહેલો પુરુષ અવતાર એટલે કે કારણોદક્ષાયી વિષ્ણુ તરીકે પ્રગટ થાય છે. બરાબર. તમે જોયું હશે કે અહીંયા એ જ જે રાધા કૃષ્ણ ઉપર હતા એ વૈકુંઠમાં આવીને એ જ લક્ષ્મી નારાયણ બન્યા. અને એ જ જે રાધા કૃષ્ણ છે એ આગળ આવતા જયારે ભૌતિક જગતની અંદર સર્જન અને વિનાશની જરૂર પડી ત્યારે એ જ શિવ ને પાર્વતી બન્યા છે આગળ. બરાબર. એ જ છે શિવ ને પાર્વતી આગળ એ જ ફરીથી વિસ્તારિત થયા છે. શિવજી બરાબર કૃષ્ણ છે બન્યા છે. પાર્વતીના શક્તિનો વિસ્તાર, બરાબર, યોગમાયા શક્તિમાંથી મહામાયા શક્તિ એ દુર્ગા દેવી બને છે આગળ જતા. હવે આ ભગવાનનો પ્રથમ પુરુષ અવતાર એટલે મહાવિષ્ણુ. મહાવિષ્ણુ, બરાબર, એ ભગવાન કૃષ્ણનો પેલો વિસ્તાર છે. મોટા ભાગના કન્ફ્યુઝન હોય કૃષ્ણમાંથી વિષ્ણુ આવે કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે. અત્યાર સુધી અમે એવું સાંભળ્યું હતું કૃષ્ણ છે ભગવાન વિષ્ણુના અવતાર છે. અમે બધી જગ્યાએ આજ ભણ્યા છીએ, અમને આજ સમજાયું છે કે ભાઈ ભગવાન વિષ્ણુમાંથી કૃષ્ણ આવે. બરાબર. હકીકતે શાસ્ત્ર ખોલીને વાંચો શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 28મો શ્લોક, ત્યાં બધા અવતારોનું વર્ણન. શ્રીમદ ભાગવતમ સ્કંદ 2 અધ્યાય 7મો, ત્યાં ભગવાનના અવતારોનું વર્ણન. સ્કંદ 3 ત્યાં અવતારોનું વર્ણન. સ્કંદ 10મો ત્યાં ભગવાનનું વર્ણન. તમને એકદમ પિક્ચર ક્લિયર થઈ જશે. જ્યાં સુધી તમે ભાગવત મહાપુરાણ નહીં વાંચો ત્યાં સુધી કન્ફ્યુઝન ક્લિયર નથી થતું. તો ભગવાનનો પ્રથમ પુરુષ અવતાર એટલે મહાવિષ્ણુ પ્રગટ થયા. મહાવિષ્ણુ એક શ્વાસ બહાર કાઢે એટલે અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય, અને શ્વાસ અંદર લે એટલે એ બ્રહ્માંડો બધા શાંત થાય. તો વિચાર કરો કે એક શ્વાસ બહાર કાઢે અને એક શ્વાસ અંદર લે, આની વચ્ચેનો સમય કેટલો? કોણ કહેશે મને? આ સમય કેટલો લાગે? મહાવિષ્ણુને શ્વાસ બહાર કાઢી ને અંદર લે તો કેટલો સમય જાય? બ્રહ્માજીના એક આયુષ જેટલું. એક આખા બ્રહ્માજીનું, એક આખા 311. બ્રહ્માજીનું જીવન. 311.404 ટ્રિલિયન વર્ષ. રીબોલ. આખા એક બ્રહ્માજીનું આયુષ્ય થઈ જાય. બરાબર. આપણું કેટલું? શ્વાસ બહાર કાઢ્યો અંદર લીધો, કેટલી વાર લાગે? સેકન્ડ, 2 સેકન્ડ. મહાવિષ્ણુ ખાલી શ્વાસ બહાર કાઢે ને અંદર લે તો આખા એક બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થઈ જાય. તો વિચાર કરો બ્રહ્માજીનું આયુષ્ય કેટલું આપણે ગઈકાલે જોયું હતું. મનુ મહારાજનું આયુષ્ય કેટલું ને આપણું કેટલું આયુષ્ય, કેટલા ચતુર્યુગીનું પરિવર્તન થઈ જાય એની અંદર. ખાલી મહાવિષ્ણુ શ્વાસ બહાર કાઢે અંદર લે. હવે એક બ્રહ્માંડનું નિર્માણ થયું મહાવિષ્ણુ દ્વારા. બરાબર. બ્રહ્માંડ અત્યારે ખાલી છે. ખાલી નિર્માણ થયું, મહત્તત્વ અને બધું રો મટીરિયલ પ્રાપ્ત થયું. હવે એ નિર્માણની અંદર સર્જન કરવા માટે એ મહાવિષ્ણુ પોતે એક બ્રહ્માંડની અંદર પ્રવેશ કર્યા, જેને ગર્ભોદક્ષાય વિષ્ણુ કહેવાય. આ નીચે સૂતા છે. એક ફરીથી કૃષ્ણએ પોતાનો વિસ્તાર કર્યો, એને ગર્ભોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક સમુદ્રમાં એ સૂતા. અને હવે આ બ્રહ્માંડ તો ખાલી છે, એકદમ અંધકાર છવાયેલો છે. ત્યારે ગર્ભોદક્ષાય વિષ્ણુના નાભીમાંથી કમળ પ્રગટ થાય ને કમળ ઉપર સૌપ્રથમ ભગવાન કૃષ્ણના પ્રથમ પુત્ર બ્રહ્માજી ત્યાં પ્રગટ થાય. જ્યાં ભૌતિક જગતના ભગવાનના પહેલા પુત્ર એ બ્રહ્મા છે. બ્રહ્માજી પ્રગટ થયા અને બ્રહ્માજી દ્વારા 14 લોકનું નિર્માણ થયું.
14 લોકનું નિર્માણ તો થઈ ગયું, પણ એમાં જીવ તત્વને સ્થાપિત કરવાના બાકી છે. જે ગોલોકમાં આતંકવાદી આપણા જેવા બનીને ભગવાનની સામે જે બળવો પોકારી દીધો હતો ને, ભાઈ તમારી સાથે અમારે રહેવું નથી, અમારે જુદું થવું છે, અમારે નોખું થઈ જવું છે ભાઈ, બરાબર. તો એ જીવ તત્વને સ્થાપિત કરે કોણ? તો કે એ જ ભગવાનના વિસ્તાર શિવજી અને માતા પાર્વતી. તમે જોવો છો અહીંયા મહાવિષ્ણુ દ્રષ્ટિપાત કરે છે રમાદેવી ઉપર, અને રમાદેવી અને શિવજી આ બંનેની શક્તિ દ્વારા બધા જ જીવોને આ ભૌતિક જગતમાં સ્થાપિત કરવામાં આવે. એટલે આ ભૌતિક જગતમાં શિવ શક્તિને આપણા માતા પિતા કહેવામાં આવે છે, આદિ માતા પિતા, કારણ કે એના થકી આપણે આ જગતમાં આવ્યા છીએ, બરાબર. હવે શિવ શક્તિ દ્વારા જયારે આપણે આ જગતમાં આવીએ છીએ તો આપણા કર્મ પ્રમાણે આ 14 લોકમાં તમને મને ગોઠવવામાં આવે છે, બરાબર. 14 માળની બિલ્ડિંગ છે, બરાબર. તમે જોવો કે સૌથી ઉપર બ્રહ્માજીનું ઘર છે સત્યલોક, નીચે તપોલોક, એમાં બ્રહ્માજીના પુત્ર રહે છે, જનલોક પ્રજાપતિ રહે છે, મહરલોક એમાં ભૃગુ અને અલગ બીજા પ્રજાપતિ. પછી સ્વર્ગલોક આવે જ્યાં આપણને જવાની બહુ ઈચ્છા છે. આપણે કોઈ ગુજરી જાય તો આપણે શું લખીએ? સ્વર્ગ. પણ આપણે એ ખબર નથી કે સ્વર્ગ છે એ તો અહીંયા જ છે ભાઈ, આ જ ભૌતિક જગતમાં. અને ન્યાય એ જ માથાકૂટ છે જ્યાં અહીંયા માથાકૂટ હાલે છે. આપણે તો સિરિયલમાં તો જોઈએ જ છે ને, સ્વર્ગમાં ઇન્દ્ર બેઠા હોય અને અહીંયા કોઈ ઋષિમુનિ તપશ્ચર્યા કરવા માંડે એટલે સ્વર્ગમાં એનું સિંહાસન ડોલવા માંડે. અને કેમ તપશ્ચર્યા ભંગ કરવી એટલે ઇન્દ્ર તરત કાવા દાવા ચાલુ થઈ જાય. તો ઇન્દ્ર સ્વર્ગમાં જ રહે છે, ન્યાય શાંતિ નથી, બરાબર. ન્યાય અસુરોએ ઘણી વખત આધિપત્ય જમાવ્યું છે, દેવતાને બધાને બહાર કાઢ્યા. તમને ખબર છે બલિ મહારાજે આખા સ્વર્ગ ઉપર આધિપત્ય જમાવ્યું હતું. હિરણ્યકશિપુ આખા સ્વર્ગ ઉપર આધિપત્ય, દેવતાઓને કાઢી મૂક્યા હતા, તગેડી મૂક્યા હતા. એ સ્વર્ગમાં આપણે જવાની બહુ કામના છે. એ બહુ દૂર નથી, અહીંયા જ છે, આપણાથી 1 માળ ઉપર છે. એની નીચે ભુવરલોક અને નીચે ભૂરલોક. ભૂરલોકમાં આપણે છીએ, પૃથ્વી એનો એક ભાગ છે. ભૂરલોકમાં અનંત ગ્રહો છે, એમાંનો એક ગ્રહ છે પૃથ્વી છે. એની નીચે અતલ વિતલ સુતલ તલાતલ મહાતલ રસાતલ અને પાતાલ લોક છે. આવી રીતના 14 લોક છે, તમે અહીંયા ફસાણા છીએ, બરાબર. હવે પુણ્ય કર્મ કરીએ તો ઉપરના લોકમાં જવાય, સત્યલોક સુધી જઈ શકાય છે. પાપ કર્મ કરીએ તો નીચેના લોકમાં. અને આની નીચે હજી એક સ્પેશિયલ સુવિધા છે, 28 પ્રકારના નરકની. નર્ક 28 પ્રકારના, જે મુજબના કર્મ એ મુજબના નર્કની અંદર પણ આપની એન્ટ્રી પ્રાપ્ત થાય. તો પાપ અને પુણ્ય દ્વારા તમે ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે થઈ શકો, એને કહેવાય સકામ કર્મ અને વિકર્મ. એટલે ભગવાન ભગવદ્ ગીતામાં ના પાડે છે કે પાપ અને પુણ્ય બંનેમાંથી તમે બહાર નીકળો, તમે અકર્મ કરો, તમે ભગવત પ્રાપ્તિ માટેનો પ્રયત્ન કરો. અને એ ભગવત પ્રાપ્તિના પ્રયત્નમાં એ અકર્મનું જે પ્રથમ પગથિયું છે કલિયુગની અંદર છે, એ ભગવાનનું નામ છે. નામથી જ શરૂઆત થશે. જો તમે ભગવાનના નામનો જપ નથી કરતા, જો તમે ભગવાનની કથાનું શ્રવણ નથી કરતા, તો એ અકર્મની કોઈ દિવસ શરૂઆત થવાની નથી. એ અકર્મની શરૂઆત થાય છે કળિયુગની અંદર. જે મહામંત્ર બ્રહ્માજી દ્વારા આપણને આપવામાં આવ્યો છે એ છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ મંત્ર ભગવાનનો પકડી અને આપણે આ જગતમાંથી બહાર નીકળી શકીએ. ભગવાને કીધું જન્મ કર્મ ચમે દિવ્યમ, બરાબર. આ જાણી રહેશે તત્યાદેહમ પુનર્જન્મ, આ જગતમાં બીજી વાર જન્મ નહીં થાય. બાકી બ્રહ્માજીનો જન્મ છે ને બ્રહ્માજીનું મૃત્યુ છે. બ્રહ્માજી જીવ તત્વ છે, બ્રહ્માજી ભગવાન નથી. એટલે આ જગતમાં કદાચ તમે ઇન્દ્ર બની જાઓ, તમે કોઈ દેવતા બની જાઓ, ચંદ્ર બની જાઓ, સૂર્ય બની જાઓ, કે પછી તમે બ્રહ્મા બની જાઓ, ભૌતિક જગતની અંદર જ આ બધું આવેલું છે. અને બધી જ જગ્યાએ જન્મ મૃત્યુ જરા વ્યાધિ આ 4 પ્રોબ્લેમ હંમેશા વિદ્યમાન છે. તો અહીંથી બહાર નીકળવું જોઈએ. આ તો એક બ્રહ્માંડ આપણને દેખાય. હવે તમે જોયું કે આ બાજુનું બ્રહ્માંડમાં સેમ પિક્ચર દેખાય છે. બાજુનો ગોળો જે આછો કરેલો છે તમે જોવો છો, એમાંય ગર્ભોદક્ષાય વિષ્ણુ, એમાંય લક્ષ્મીજી બેઠા છે, એમાંય ઉપર બ્રહ્માજી 14 લોક. આવી રીતના અસંખ્ય બ્રહ્માંડો, બધા જ બ્રહ્માંડના ગર્ભોદક્ષાય વિષ્ણુ જુદા, બધા જ બ્રહ્માંડના બ્રહ્માજી જુદા, બધા જ બ્રહ્માંડની અંદર શિવજી જે વિનાશ કરે છે એ પણ અલગ અલગ રુદ્ર અવતારો જુદા જુદા છે. અસંખ્ય વિસ્તાર થાય છે, બરાબર. તો આવી રીતના આ સૃષ્ટિનું સર્જન થયું, એનું કારણ આપણે જોયું, અને આપણું ઓરિજિનલ એડ્રેસ છે વૈકુંઠ છે. આ બધા જ ગ્રહ મંડળોનું સંચાલન છે અહીંયા વૈકુંઠમાં થાય છે, બરાબર. અને આ વૈકુંઠના જે રિપ્રેઝેન્ટેટિવ તરીકે ભગવાન અહીંયા શિરોદક્ષાય વિષ્ણુ તરીકે બિરાજમાં. એક વસ્તુ તમને કહેતા ભૂલી ગયો કે ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે અહીંયા બેઠા અને 14 લોકમાં જીવાત્મા બધા આવ્યા, પણ એ જીવાત્માને પણ જે શક્તિ આપે, જે ચલાયમાન કરે, એ ભગવાન સ્વયં કૃષ્ણ પરમાત્મા તરીકે પોતે શિરોદક્ષાય વિષ્ણુ તરીકે
હૃદયમાં બિરાજમાન થાય, કણ કણમાં બિરાજમાન થાય, ત્યારે આ સૃષ્ટિ છે ચલાયમાન થાય છે. બરાબર. તો આવી રીતના ભગવાન કૃષ્ણ માંથી સૌ પ્રથમ પુરુષ અવતાર એ કાણોદક્ષાય વિષ્ણુ, બીજા પુરુષ અવતાર એટલે એક બ્રહ્માંડમાં રહેલા ગર્ભોદક્ષાય વિષ્ણુ, અને એ બ્રહ્માંડના 14 લોકના અનંત ગ્રહ મંડળોમાં રહેલા અનંત જીવાત્માઓમાં રહેલા હૃદયમાં બેઠા પરમાત્મા એ સર્વદક્ષાય વિષ્ણુ. તો શિરોદક્ષાય વિષ્ણુ બીજું કોઈ નથી, કૃષ્ણના જ વિસ્તાર છે, જેને આપણે પરમાત્મા તરીકે ઓળખીએ છીએ. બરાબર. હવે આપણે આમાંથી બહાર નીકળવાનું છે અને અહીંથી ફરીથી આપણે આપણા ઓરિજિનલ એડ્રેસ ઉપર ગોલોક વૃંદાવન ધામમાં જવાનું છે. બરાબર. અને આ જ વસ્તુ ભગવાન તમને 8મા અધ્યાયમાં પણ કહેશે ને 15મા અધ્યાયમાં પણ કહેશે કે મારું ધામ કેવું છે. એ જગ્યાએ કોઈ આવે તો ફરીથી પાછો જાતો નથી. આ થોડુંક સંક્ષેપમાં મેં તમને આ ગોલોક ચાર્ટનું વિવરણ આપ્યું. હવે કોઈને એમ થાય પ્રભુજી આ ક્યાંથી તમે લાવ્યા છો? સૌથી ઉપર તમે કૃષ્ણનું ધામ બતાવ્યું છે. બરાબર. તમે વિષ્ણુને એની નીચે બતાવ્યા છે, એનું ધામ નીચે. શિવજીનું ધામ તમે એની નીચે બતાવ્યું છે, દુર્ગા માતાનું ધામ એની નીચે. આવો સિક્વન્સ ક્રમ તમે લાવ્યા ક્યાંથી? રેફરન્સ ક્યાં છે? બરાબર. આ બધું ક્યાં મળે વાંચવું હોય તો એના માટે તમારે બ્રહ્મ સંહિતા વાંચવી પડશે. બ્રહ્મ સંહિતાના 5મા અધ્યાયના 43મા શ્લોકમાં સ્વયં બ્રહ્માજી લખે છે, ગોલોક નામની નિજ ધામની તલે તસ્ય. ગોલોક નામનું એક ભગવાનનું નિજ ધામ છે. એના તળમાં એની નીચે કયા કયા આવેલા છે? તો કે સૌથી નીચે દેવી મહેશ હરિધામ સુતે. સૌથી ઉપર ગોલોક ધામ છે. એની નીચે તો કે દેવી. દેવીનું ધામ ક્યાં છે? દુર્ગા દેવીનું તો કે આ જગતમાં છે. એટલે તો એનું નામ દુર્ગા છે. દુર્ગા, દુર્ગ એટલે કિલ્લો. આ ભૌતિક જગત છે, કિલ્લો છે. દુર્ગા દેવીની પરમિશન વગર તમે અહીંથી બહાર નીકળી શકતા નથી. આ કિલ્લામાંથી 84 લાખ યોનીમાંથી તમે બહાર નીકળી શકતા નથી જ્યાં સુધી તમારા ઉપર કૃપા ના થાય. તો દુર્ગા દેવી આ જગતમાં છે. એની ઉપર મહેશ દેવી, મહેશ એટલે શિવજીનું ધામ છે, એને કૈલાસ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. અને એની ઉપર હરિ એટલે વિષ્ણુ નામ વૈકુંઠ લોક છે. અને સૌથી ઉપર ગોલોક નામની નિજ ધામની તલે ચ તસ્ય, એની નીચે આ બધા ધામ આવેલા છે. તો આ શાસ્ત્રો સંદર્ભ છે, રેફરન્સ છે. આના સિવાય ઘણા બધા રેફરન્સ તમને મળશે અલગ અલગ શાસ્ત્રમાંથી, જ્યાંથી આ ડેવલપ કરવામાં આવે છે ગોલોક ચાર્ટ. ચૈતન્ય ચરિતામૃતમાં મળશે, બૃહદ ભાગવતામૃતની અંદર મળશે. એના સિવાય પદ્મ પુરાણની અંદર અઢળક રેફરન્સ મળશે. પદ્મ પુરાણ ઉત્તરખંડ શ્લોક નંબર સંખ્યા સાથે અહીં બાજુમાં આપ્યું છે. લઘુ ભાગવતામૃત પદ્મ પુરાણ. બરાબર. તો આ અલગ અલગ રેફરન્સ છે કે જેના થકી આપણે આ ગોલોક ચાર્ટ ડેવલપ કર્યો છે અને આપને ખ્યાલ આવે કે આપણે ક્યાં છીએ, આપણે ક્યાં જવાનું છે, આપણી પોઝિશન શું છે. બરાબર. એટલે આમાં ઘણો બધો વિસ્તાર છે ગોલોક ચાર્ટની અંદર. આમ જોઈએ તો 7 ખંડ, 7 સમુદ્ર. બરાબર. આપણે સુમેરુ મણકાને આપણે પાર કરતા નથી. ગઈકાલે મેં વાત કરી હતી, આપણે માળા કરતા હોય તો સુમેરુ મણકાને ટપતા નથી, કારણ કે સુમેરુ મણકો છે આ સુમેરુ પર્વતને રિપ્રેઝન્ટ કરે છે. સુમેરુ પર્વત ભગવાન કૃષ્ણને રિપ્રેઝન્ટ કરે છે. અને સુમેરુ પર્વત થકી અનંત બ્રહ્માંડો છે એની પોતાની કક્ષામાં રહેલા છે. તમે રામચરિતમાનસ અને રામાયણ વાંચો, એમાં જયારે લવકુશ જયારે રામાયણનું વર્ણન કરી રહ્યા છે ને, સ્વયં રામચંદ્રજીની સામે બેઠા બેઠા, ત્યારે આ સંદર્ભ વાપરે છે. જંબુ દ્વીપે ભરતખંડે. એ જંબુ દ્વીપ એટલે જેમાં આપણે રહીએ છીએ, આ પેલો દ્વીપ છે જંબુ. એના પછી અલગ અલગ જે દ્વીપ છે, પ્લાક્સો દ્વીપ છે, સાલમલી દ્વીપ છે, આ અલગ અલગ સમુદ્ર છે, સૂર્ય છે જેની ભ્રમણ કક્ષામાં રહે છે. ઓકે. તો આમાં બહુ વિસ્તારપૂર્વક આપણને સમજાવવામાં આવ્યું છે. ખરેખર ગોલોક ચાર્ટ જો ભણવો હોય તો એના માટે 1.5 કલાકના મિનિમમ 5 થી 6 સેશન જોઈએ. પણ આપણે અત્યારે ઓવરવ્યુ લીધું કે આપણે ક્યાં છીએ અને આપણે શું કરવાનું છે. ઓકે. હવે આ જગ્યાએ જવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આપણે આપણા કર્મને ચેન્જ કરવું પડે. મેં તમને કીધું પાપ કરીએ તો નીચે જઈશું, પુણ્ય કરશું તો ઉપર જઈશું. તો પછી પાપ અને પુણ્ય બે નથી કરવાના તો ત્રીજું કર્મ કેવી રીતના કરી શકાય એ ભગવદ્ ગીતામાંથી આપણે શીખવું છે. ઓકે. અને બસ એના તરફ આપણે આગળ વધીએ. આજનો જે 5મો અધ્યાય છે એના તરફ. આજનો અધ્યાય છે કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ તરફ આગળ વધશું. અત્યાર સુધી જે ચર્ચાઓ થઈ, 4થા અધ્યાય સુધીની ચર્ચા, અને 4થા અધ્યાયમાં ભગવાને જે દિવ્ય જ્ઞાન અર્જુનને પીરસ્યું, તો અર્જુન જે 3જો અધ્યાય ને 4થો અધ્યાય સાંભળીને ફરીથી થોડા કન્ફ્યુઝ થાય છે, ત્યારે આપણને ભગવાન 5મો અધ્યાય આપે છે, કર્મયોગ. કર્મયોગ ખરેખર કોણ આપણને સમજાવી શકે? જેને ખરેખર ભગવાને કહ્યા પ્રમાણે કર્મયોગ કર્યો હોય ને, એ આપણને કર્મયોગ સમજાવી શકે.
આપણા આચાર્ય પ્રભુપાદ આચાર્ય, બરાબર, એ આપણને સમજાવી શકે કર્મયોગ. અધ્યાય બહુ નાનો છે, સરળ છે, 29 શ્લોક છે આની અંદર, અને 4 વિભાગમાં વિભાજિત કર્યો છે. શરૂઆતમાં અર્જુનના પ્રશ્ન છે અને ભગવાન એને સમજાવે છે કે ભાઈ કઈ રીતના કર્મ સંન્યાસ યોગ, કે કેવી રીતના ભૌતિક જગતમાં રહીને એવું આપણે કર્મ કરીએ કે જે સંન્યાસીઓને જે ગતિ પ્રાપ્ત થાય એ ગતિ એક ગૃહસ્થને પણ પ્રાપ્ત થાય. આવું કઈ રીતના થઈ શકે? કર્મ સંન્યાસ યોગ કોને કહેવાય સમજાવે છે. નિષ્કામ કર્મયોગ એટલે શું, અને છેલ્લે ભગવાન પોતાના વિશે વાત કરે છે. હવે અર્જુન કન્ફ્યુઝ થયા છે, ત્યાંથી અધ્યાયની શરૂઆત થાય છે. જેમ ત્રીજા અધ્યાયની સેમ શરૂઆત હતી ને, એટલે ત્રીજો અધ્યાય જે કર્મયોગ છે, બરાબર, એ કર્મયોગનું બેઝિક વર્ઝન છે. 5મો અધ્યાય જે કર્મયોગ છે એ એનું પ્રો વર્ઝન છે. આપણે અત્યારની ભાષામાં કેવું હોય તો કર્મયોગ બેઝિક, કર્મયોગ એડવાન્સ, અથવા કર્મયોગ સિમ્પલ કર્મયોગ અને કર્મયોગ પ્રો. પેલા મોબાઈલમાં વર્ઝન ના આવતા હોય, પ્રો વર્ઝન છે, બરાબર. એમાં 5મો અધ્યાય છે એ કર્મયોગનું પ્રો વર્ઝન છે, એડવાન્સ કર્મયોગ છે. ઓકે, તો અર્જુન થી શરૂઆત થાય છે આ અધ્યાયની, અને અર્જુન પ્રશ્ન પૂછે છે, સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી યત શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. ભગવાન, સંન્યાસમ કર્મણા કૃષ્ણ પુનર્યોગમ ચ સંસ, મને ફરીથી હવે શંકા, મને ડાઉટ થાય છે, મને સમજાતું નથી. તમે મને પેલા એવું કહ્યું હતું કે કર્મનો ત્યાગ કરવો જોઈએ, પછી તમે મને એવું કહ્યું કે ભક્તિપૂર્વક કર્મ કરવું જોઈએ. તો તમે મને એક કહો ને કે આ બે માંથી મારે કરવાનું શું, ભક્તિ કે કર્મ? બરાબર, જ્ઞાન, કર્મ, નોલેજ, એક્શન. અર્જુન કન્ફ્યુઝ થાય છે. અર્જુનનું આ કન્ફ્યુઝન શું કામ થયું? શું કામ થયું? અર્જુને પેલા અધ્યાયમાં બહુ સિમ્પલ ભગવાનની સામે દલીલ મૂકીને ભગવાને કીધું, ભગવાન મારે યુદ્ધ નથી કરવું. તો તમે મને સમજાવો કે હું યુદ્ધ કરું કે ના કરું. તો ભગવાને બીજો અધ્યાયની શરૂઆત કરીને અર્જુનને સમજાવ્યું કે અર્જુન, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. શરૂઆત તો ભગવદ્ ગીતાની ત્યાંથી થઈ ને, બરાબર. તો અર્જુનને એમ થાય કે તો ભગવાન આપણા આત્મા હોય તો પછી યુદ્ધ કરવાની શું જરૂર? ભાઈ, આત્માને કોઈ દુશ્મન ન હોય, આત્મા મરતો નથી, તેને યુદ્ધ કરવાની શું જરૂર? તો મારે યુદ્ધ નથી કરવું, બરાબર. પણ ભગવાને ફરીથી 31 થી લઈને 37 શ્લોક બીજા અધ્યાયમાં વાંચો તો ભગવાન કે ના ના, પ્રિસ્ક્રાઇબ ડ્યુટી, તું ક્ષત્રિય છો, તારી નિયત ફરજો તારે નિભાવવી જ પડે ને, ભાગી ના શકે. તો અર્જુન કે સારો, તો યુદ્ધ કરી લઈશું. તો 42 થી 45માં શ્લોકમાં ભગવાન એમ કીધું, પણ ફળદાયી પ્રવૃત્તિ, કોઈ એવું કામ કરીશ સકામ કર્મ, તો એમાં તું ફસાઈ જઈશ, પાપ અને પુણ્યનું ફળ ભોગવવું પડશે ને એમાં તારે ઉપર નીચે જન્મ લેવા પડશે. તો ભગવાન કે, અર્જુન કે છે તો આ બધાને વધ કરીએ એ પાપ છે, તો હું ફસાઈ જઈશ, મારે ફરીથી જન્મ ઉપર નીચે લેવાના, તો યુદ્ધ નથી કરવું, બરાબર. અને આગળ ભગવાન ફરીથી 46 થી 53 શ્લોકમાં એમ કે છે, પણ ભક્તિમય સેવા દ્વારા કરશું તો બરાબર આ જન્મ મૃત્યુમાં છૂટી જાય. ભગવાન કે, અર્જુન કે છે પ્રભુ ઘડીક કયો કે યુદ્ધ કર, ઘડીક કયો તું ફસાઈ જઈશ, એ સમજાતું નથી. આ બધી ચર્ચાના અંતે ચોથા અધ્યાયમાં ભગવાન અંતે એમ કીધું કે અર્જુન ઉભો થા અને યુદ્ધ કર. તો ભગવાન, મારે કરવાનું શું છે? આઈ એમ કન્ફ્યુઝડ. એકચ્યુઅલી આ કન્ફ્યુઝન અર્જુનની નથી, આ કન્ફ્યુઝન આપણી છે, તમારી મારી. આપણે ખબર જ નથી ખરેખર આપણે શું કરવાનું છે. સવારથી આપણે ઉઠીએ છીએ, એક વસ્તુની શોધ પાછળ આપણે બધા નીકળીએ છીએ. કઈ? શેની શોધ પાછળ નીકળીએ છીએ? શું જોઈએ છે બધાને? શું જોઈએ? પૈસા, મની, સુખ, સુખ. સુખ અને શાંતિ. સિમ્પલ, સુખ અને શાંતિ. એટલે એટલા માટે આપણે પૈસાની પાછળ દોડીએ, માન, પ્રતિષ્ઠા, મોભો, જોબ, વોટેવર. સંબંધોને આપણે ડેવલપ રાખીએ, શું કામ? સુખ શાંતિ, સુખ અને શાંતિ. પણ આપણે ખબર નથી ખરેખર સુખ શાંતિ મળશે ક્યાંથી. ભગવદ ગીતામાં ભગવાનને ચતુશ્લોકી ગીતા, 10મા અધ્યાયના 8, 9, 10 અને 11 ચતુશ્લોકી ગીતા કહેવાય. એનો જે 9મા શ્લોકમાં ભગવાન કહે છે ખરેખર સંતોષ કોને પ્રાપ્ત થાય અને ખરેખર પરમ આનંદ કોને પ્રાપ્ત થાય. જો ખરેખર પૈસામાં જો સુખ હોય અને શાંતિ પ્રાપ્ત થતી હોય, તો પછી એવા કેટલા બધા ધનાઢ્ય લોકો છે ખરેખર સુખી છે? ખરેખર કેટલા બધા મિલિયોનર્સ બિલિયોનર્સ વ્યક્તિ છે, તમે એના જોવો જીવનમાં તો સુખી છે? ઘણા બધા એને ખૂબ માન પ્રતિષ્ઠા મળી છે. એક લતા મંગેશકરજી, તમે બધા તો સાંભળો, તમને આપણે તો ઓળખીએ છીએ, બરાબર, ભારતના કોયલ કહેવાય લતા મંગેશકરજી, બરાબર. એક વખત એનું ઇન્ટરવ્યુ આવ્યું, હજી છે યુટ્યુબ ઉપર, જોજો. એને જે પત્રકાર પૂછે છે કે લતાજી, તમને ફરીથી બીજો જન્મ પ્રાપ્ત થાય તો તમે શું બનવા માંગશો?
સ્વાભાવિક છે. તમે ને હું હોય તો શું કહીએ ભાઈ, ફરીથી લતા જ બનવું ગમે ને? કેટલા બધા રૂપિયા, પૈસા, ધન સંપત્તિ, આખા વિશ્વમાં પ્રતિષ્ઠા. બરાબર. ભારત સરકારે કેટલા બધા સન્માની એવોર્ડ થી નવાજ્યા છે, સિક્યુરિટી થી લઈને બધું. અને એ લતાજી એમ કે છે કે બીજી વાર જન્મ પ્રાપ્ત થાય તો મારે લતા નથી બનવું. આ એના પોતાના શબ્દ છે. તો ખરેખર માન, પ્રતિષ્ઠા, પૈસાથી જો સુખ મળતું હોય તો આ બધાને કેમ આવા સ્ટેટમેન્ટ છે? બરાબર ને? સુશાંત સિંહ રાજપૂત, પૈસા નહોતા, માન પ્રતિષ્ઠા નહોતું એની પાસે, બધું હતું, તો સુસાઇડ કરવાની શું જરૂર પડે? એવા કેટલાય બધા તમારી આજુબાજુમાં એક્ઝામ્પલ હશે કે એની પાસે પૈસા છે, રૂપિયા છે, ધન છે, સંપત્તિ છે, સારી જોબ છે, સુખ નથી, શાંતિ નથી. તો આપણે ત્યાં કન્ફ્યુઝ છીએ કે ખરેખર આપણે કરવાનું શું છે. એટલે કન્ફ્યુઝન અર્જુનનું નથી, હું ફરીથી કહું, આ કન્ફ્યુઝન આપણું છે. કારણ કે આપણને ખબર નથી કે કર્મ એટલે એક્ઝેક્ટલી શું. તમે મને કહો કે ભગવાન આ એક કર્મ સંન્યાસ વિશે વાત કરે છે અને એક કર્મ યોગ વિશે વાત કરે છે. આમાંથી ઉત્તમ કયું? સંન્યાસ કે કર્મ યોગ? શું ઉત્તમ લાગે છે? ખોટો છે. કર્મયોગ. તો મતલબ જે સંન્યાસ લે છે એ બધું ખોટું છે? આપણા જેવા સંન્યાસ લઈ જ ના શકે. બોલો. મતલબ સંન્યાસ જે લે છે તમે એમ કહો છો કે ખોટી વસ્તુ છે? ખોટી નહીં, પણ જ્યાં સુધી અભયમ ડેવલપ ના થાય, ભયમાંથી હમ. મુક્ત ના થઈએ, ભૌતિક ભયોમાંથી, ત્યાં સુધી Very ના good. લે. સંન્યાસ ક્યારે લેવો જોઈએ? સંન્યાસની એક લેવલ છે, ભગવદ ગીતામાં આપ્યું છે, આપણા માટે નથી. બરાબર. આપણું એ લેવલ નથી. સંન્યાસનું એક લેવલ છે. ઇસ્કોનની અંદર પણ આપણા સંન્યાસીઓ છે ને, મહારાજ છે ને. તો સંન્યાસ વસ્તુ જુદી છે. ભગવાને કર્મયોગને વધારે ઉત્તમ ગણ્યો છે. અને આપણે જ્યાં સુધી સત્વગુણ, રજોગુણ, તમોગુણમાંથી મુક્ત ના થાય ને ત્યાં સુધી આપણે એ વિચારવું ના જોઈએ. એટલે એ કન્ટેન્ટ્સમાં જોવામાં આવે તો ભગવાને જે મિથ્યાચારી કીધું હતું ને કે અર્જુન મિથ્યાચારી ના બનવું જોઈએ, એના સંદર્ભમાં અહીંયા કર્મયોગને ઉત્તમ કીધો છે. એવું નથી કે સંન્યાસ ખોટી વસ્તુ છે. એક તબક્કો છે જ, નહીતર આશ્રમનો ચોથો ભાગ ભગવાને મૂક્યો જ ના હોય ને. બ્રહ્મચાર્ય આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થ અને સંન્યાસ આશ્રમ. ભગવાને 4 આશ્રમમાં એક આશ્રમ આખો મૂક્યો છે, સંન્યાસ આશ્રમ. નો સારો ના હોત તો ભગવાન પોતે ના મૂકે. એટલે સારો છે પણ એ એની લેવલ પ્રમાણે. તો આપણે જે લેવલ ઉપર છીએ, આપણે બધા જોબ કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, બરાબર, ગૃહિણીઓ છો તમે બધા, કઈ ને કઈ, બરાબર, તમે લોકો બિઝી શેડ્યુલમાં છો. તો આપણા માટે શું? તો કે ભાઈ આપણે જ્યાં છીએ ત્યાં રહીને ભક્તિ કરી શકીએ એ આપણા માટે ઉત્તમ છે. આ તમે જો બાજુનો ફોટો છે, પ્રભુજી છે, બરાબર. આ સંસારમાં રહી આપણી સાથે રહી અને બુક ડિસ્ટ્રીબ્યુશન, હમણાં ગીતા મેરેથોન ગયું, બરાબર ને, ગયા મહિનો ડિસેમ્બર મહિનો, એટલે ઇસ્કોનની અંદર ગીતા મેરેથોન તરીકે ઓળખવામાં આવે. તમને બધાને જાણીને ખૂબ આનંદ થશે કે આખા વિશ્વમાં સૌથી વધારે વંચાતી ભગવદ ગીતા એ ભગવદ ગીતા યથારૂપ છે, ઇસ્કોનની, પ્રભુપાદની. તમને બધાને જાણીને આશ્ચર્ય થશે કે ખાલી ભારતના ખાલી 3 મંદિર, બરાબર, પુનાનું મંદિર, મુંબઈનું મંદિર ની ખાલી ગણતરી કરીએ તો એક મંદિર છે એ 1 મહિનાની અંદર 11 લાખ કરતા વધારે ભગવદ ગીતા ડિસ્ટ્રીબ્યુટ કરે છે. એક મંદિર 11 લાખ. ખાલી 3 મંદિર છે એ 35 લાખ કરતા ભગવદ ગીતા ડિસ્ટ્રીબ્યુટ કરે છે એવરી યર, એક જ મહિના. બીજા બધા મહિનાનું કેલ્ક્યુલેશન નથી કહેતો તમને હું, બરાબર. ખાલી એક ડિસેમ્બર મહિનાના 30 દિવસમાં એક મંદિર છે 11 થી 12 લાખ ભગવદ ગીતા ડિસ્ટ્રીબ્યુટ કરે છે, લોકોને આપે છે, લોકો એ વાંચે છે અને હજારો કરોડો લોકોના જીવન છે પરિવર્તન કરે છે, બરાબર. જે કે બીજા લોકો છે તો કેવાય ગણપતિ ઉપર બંદૂક રાખીને ધર્મ પરિવર્તન કરાવે છે. આપણે એવું નથી કરતા. આપણે ભગવદ ગીતા આપીએ છીએ, લોકો વાંચે છે, સમજે છે, એના જીવનમાં પરિવર્તન જણાય છે, લોકો આવે છે, રાધા કૃષ્ણના ભક્ત બને. તમે વૃંદાવનમાં જાઓ, કેટલા ફોરેનર છે. માયાપુર જાઓ, બંગાળમાં જાઓ, કેટલા બધા ફોરેનર છે. ભગવદ ગીતા આપીને આપણે હજારો લોકોને સનાતન ધર્મ તરફ વાળ્યા છે, બરાબર. અને આપણે શાંતિ કોને કહેવાય શીખડાવ. ખરેખર નોબેલ પુરસ્કાર જે શાંતિનો છે કોઈને આપવો જોઈએ ને તો પ્રભુપાદને આપવો જોઈએ, બરાબર. આ તો પોલિટિક્સના કારણે આપતા નથી, ખરેખર આપવો જોઈએ. કારણ કે આખા વિશ્વમાં બધા જ લોકોને, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, કોઈ પણ જાતિ, કોઈ પણ ધર્મ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, બરાબર, કોઈ પણ જાતિ હોય, હરિજન હોય, દલિત હોય, પટેલ હોય, કોઈ પણ જાતિ, બધાને એક રૂફ નીચે લાવી અને બધાને સમાન દરજ્જો આપનાર હોય તો એ પ્રભુપાદ છે. કોઈ પણ જાતિ જ્ઞાતિનો ભેદ હોય, ખાલી તમે ભક્ત છો કૃષ્ણના, ભક્ત બનો, પૂરું થઈ ગયું. કોઈ પૂછતું નથી તમારી જાતિ કઈ છે, કયા દેશના છો તમે. તમે પાકિસ્તાનના હોય તો ફેર નથી પડતો, તમે કૃષ્ણ ભક્ત હોવા જોઈએ, બરાબર. તો આ શીખડાવી કોણ શકે? એ આવા ભક્તો, મહાભક્તો, જો મહાભાગવતો હોય શીખડાવી શકે. એને કહેવાય કર્મયોગ. આપણે બધા સંસારમાં રહી, ઇસ્કોનની અંદર 99% ડિવોટી છે, ગૃહસ્થ છે. ઇસ્કોનની અંદર
99.99 કહું તો બરાબર ખોટું નથી, કારણ કે ખૂબ ઓછા આંગળીના વેઢે ગણી શકાય એટલા જ સંન્યાસી છે. બાકી બધા જ ભક્તો મારી જેમ ગૃહસ્થો છે, જે જોબ કરે છે, બિઝનેસ કરે છે, એન્જિનિયર હોય, ડોક્ટર હોય, મોટી મોટી પોસ્ટ પોઝિશન ઉપર હોય, પણ એમાંથી સમય અલગ કાઢી અને પ્રચાર કરે, ક્લાસ લે, બુક ડિસ્ટ્રીબ્યુશન કરે, કઈ ને કઈ સેવાઓમાં લાગેલા છે. સાથે સાથે ભક્તિ કરતા જાય, જીવન જીવતા જાય, માળા કરતા જાય, પોતાનું જીવન પવિત્ર કરતા જાય. એમ કરતા કરતા છેલ્લે ભગવત ધામ જાય. આ અધ્યાયમાંથી આપણે શીખવાનું છે કર્મ સંન્યાસ યોગ. કર્મ કરતા કરતા ગતિ એ પ્રાપ્ત થાય જે સંન્યાસીને પ્રાપ્ત થાય. એટલા માટે આનું ટાઇટલ છે કર્મ સંન્યાસ યોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ યોગ. ઓકે, હવે ભગવાન અર્જુનને જવાબ આપે છે સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેય ચક્રા ઉભો તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મ યોગો વિશિષ્યતે. કર્મ યોગો વિશિષ્યતે. અર્જુન, જો મુક્તિ માટેની વાત કરતો હોય તો કર્મનો ત્યાગ કરી સંસાર છોડીને છોરો ઘરબાર ચલો હરિદ્વાર. બાળકોનું જે થવું એ થાય, પત્નીનું જે થવું એ થાય, બધું છોડી અને આપણે જવું છે હિમાલય, કાશી, હરિદ્વાર. કા તો કે બસ મુક્તિ મેળવવી છે. મુક્તિ માટે જો તું વાત કરતો હોય અર્જુન, ખાલી મુક્તિ, ભક્તો માટે મુક્તિ એટલે તુચ્છ વસ્તુ છે. ભક્તો ક્યારેય મુક્તિની કામના કરતા નથી, ક્યારેય નથી કરતા. નરસિંહ મહેતાના ભજનમાં શું આવે છે? ભક્ત માગે વારંવાર જન્મ. એક્ઝેક્ટ ભજન નથી આવડતું, ગોતી લેજો, પણ છે બરાબર. સ્વયં નરસિંહ મહેતા કેટલા બધા ભક્તોએ કીધું છે મુક્તિની કોઈ કામના નથી. તો મુક્તિ માટે વાત હોય તો ભાઈ કર્મનો ત્યાગ બરાબર છે, પણ ખરેખર આ બે પૈકી તું કેતો હોય કે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ, તો ઉત્તમ તો એ છે ભક્તિયુક્ત કર્મ. બરાબર. ગઈકાલે જેમ નંદીશ પ્રભુએ પ્રશ્ન પૂછ્યો હતો તો આપણે સમજાવવાની કોશિશ કરી હતી કે ભાઈ બધું છોડવું નથી પ્રભુ. તમે કરો છો, હું કરું છું, હું બિઝનેસ કરું છું, પૈસા કમાવું છું, બાળકો છે, પત્ની છે, ફેમિલી છે, મા બાપ છે, બધું સરસ મજાનું મેન્ટેન કરીએ, સાથે સાથે આ કરીએ. આપણે શીખવાનું છે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ આપણે કેમ કરી શકીએ છીએ, આની અંદર કૃષ્ણને સેન્ટરમાં કેમ મૂકી શકીએ છીએ. અત્યારે સેન્ટરમાં તમે ને હું છીએ. જે કઈ થાય છે એ તમારા ને મારા માટે થાય છે. એક વખત આપણે સાઈડમાં જઈ અને ભગવાનને સેન્ટરમાં મૂકી જોવો ને, એટલે જીવનની બધી ચિંતાઓ, ટેન્શન, ડિપ્રેશન બધું સાઈડમાં જતું રહેશે. બરાબર. તો જ્યારે મુક્તિ મેળવવા માટે કોઈ વ્યક્તિ ત્યાગ કરે, સંસાર છોડી દે, પણ એમાં ભગવાનની કોઈ પ્રસન્નતા અથવા ભગવાનને લગતી કોઈ વસ્તુ ના હોય ને, તો એ વસ્તુ એ ત્યાગ એનો ફલ્ગુ વૈરાગ્ય તરીકે ઓળખવામાં આવે છે. હરિના જન તો શું છે, ચેટ બોક્સમાં આવ્યું ને તરત જતું રહ્યું. હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મો જન્મ અવતાર રે. બરાબર ને? હરિના જન, આપણે બધા હરિના જન છીએ. હા, હરે કૃષ્ણ બાપુ, બોલો. હરે કૃષ્ણ પ્રભુ. પ્રભુજી, ભક્તો તો ભજન ગાય છે ને કે મુક્તિ કરતા છૂટે નહીં મારા પ્રાણ રે પ્રભુ, એવું હું માગું. બરાબર છે. ન ધનમ ન જનમ ન સુંદરમ કવિતામ વા જગદીશ કામય મમ જન્મની જન્મની. આપણે રોજ સવારમાં ગાઈએ છીએ મંગલા આરતીમાં. પ્રભુ ધન નથી જોઈતું, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં માહી નહીં. હા બરાબર. બ્રહ્મલોકમાં પણ જે પ્રાપ્ત ના થાય એ ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. બહુ ફેમસ ભજન છે નરસિંહ મહેતાનું, જે આયા જ પ્રાપ્ત થઈ શકે છે ભક્તિ. એ ભક્તિમાં જો સેન્ટરમાં કૃષ્ણ ના હોય અને જો તમે વૈરાગ્ય લીધું હોય, ગમે એટલો મોટો તમે ત્યાગી હોય, સંત હોય, મહાત્મા હોય, તો અહીંયા શાસ્ત્ર એવું કે છે કે વૈરાગ્યમ ફલ્ગુ કથ્યતે. એ ફલ્ગુ છે, કારણ કે એમાં કૃષ્ણ નથી, ભગવાન નથી, વૈષ્ણવ નથી. બરાબર. વૈષ્ણવ વજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. બરાબર. પીડ પરાઈ જાણે રે એટલે હું ભાઈ, થોડાક કોઈને પૈસા ઘટતા હોય તો વૈષ્ણવ જઈને થોડા 5000 ઉછી ના આપે. આ પીડ છે. ખરેખર પીડા શું છે? ખરેખર પીડા શું છે? તમે મને કહો. કૃષ્ણ પ્રત્યેની વિસ્મૃતિ થઈ જાય એ પીડા. સૌથી મોટી આ પીડા છે ભગવાનને ભૂલી જવું. આ જગતની અંદર જેટલા પણ લોકો દુખી છે ને, તમને કોઈ એક શબ્દમાં એ દુઃખનું કારણ પૂછે ને, એનું કારણ છે ભગવાનની વિસ્મૃતિ. જ્યારે વ્યક્તિ ફરીથી ભગવાન તરફ, અત્યારે ભગવાનથી આપણે પીઠ બતાવીને ઉભા છીએ એટલે આપણે દુખી છીએ. જ્યારે આપણે ફરીથી ભગવાન તરફ જોઈશું ને, એટલે જગતના બધા દુઃખ છે ધીમે ધીમે આપોઆપ નીકળી જશે. વિસ્મૃતિ. તો આ તફાવત છે કર્મ અને કર્મ યોગ. આપણે જે કરીએ છીએ ને સવારથી રાત સુધી, જોબ, બિઝનેસ, પૈસા પૈસા પૈસા, એ કર્મ છે અને એ કર્મનું બંધન છે. અને કર્મ યોગ, યોગ એટલે જોડાવું, જે કર્મ દ્વારા કૃષ્ણની સેવા કરવામાં આવે એનું બંધન નથી.
એક એક્ઝામ્પલ તમને આપું, જે ભગવાને આપણને ગઈકાલે 3જા અધ્યાયમાં પરમ દિવસે કહ્યું, યજ્ઞ શિષ્ટાશીન સંતો મુચ્યંતે સર્વકલ્પિશે પૂજ્યંતે તે ભુગમ પાપા એ પચંત્યાત આત્મકારણાત. બરાબર, ભગવાને 3જા અધ્યાયમાં આપણને સમજાવ્યું કે આપણે આપણી પ્રસન્નતા માટે જયારે ભોજન બનાવીએ છીએ તો એ ભોજન આપણી પ્લેટમાં આવતા પહેલા જે પ્રોસેસમાં હજારો અસંખ્ય કરોડો જીવોની જે હત્યા થઈ એનું પાપ ફળ આપણને લાગે છે. બરાબર, પણ જો એ જ ભોજન ભગવાન કૃષ્ણની પ્રસન્નતા માટે બનાવીએ, રામની પ્રસન્નતા માટે બનાવીએ અને બનાવીને જયારે એને ઓફર કરવા માટે આપીએ છીએ ને, ત્યારે પાપ કર્મનું ફળ આપણને લાગતું નથી. કારણ કે આપણે તો દાસ છીએ, સ્વામી તો એ છે. બરાબર, તમે જોઈ લો જે આમાં કરવાનું હોય. બીજું સિમ્પલ ઉદાહરણ આપું. બરાબર, ધારો કે તમારી પાસે મોંઘી કાર હોય, તમે એક ડ્રાઈવર રાખ્યો છે. બરાબર, તમે પાછળ બેઠા છો, તમે માલિક છો અને ડ્રાઈવર કાર લઈને જાય છે આગળ. 4 રસ્તા ઉપર પોલીસ વાળો રોકે છે, બતાવો કાગળિયા, આ નથી તે નથી. ડ્રાઈવરને કોઈ ચિંતા છે? ડ્રાઈવરને કોઈ ચિંતા છે નહીં. ડ્રાઈવર છે ભાઈ, માલિક પાછળ બેઠા છે, તો કાચ નીચો કરીને કહેશે ભાઈ સાહેબ પાછળ છે, એવું તમે વાત કરી લો, મને ખબર નથી. સેમ ભોગ લગાડીએ છીએ, અસંખ્ય જીવોની હત્યા થઈ છે, મને ખબર નથી ભાઈ સાહેબ અમારા બેઠા છે ઠાકોરજી, એને મળી લો, જે કઈ પાપ કર્મનો હિસાબ ત્યાં કરી લો. બરાબર, પણ જયારે હવે એ ડ્રાઈવર તમારી ગાડી લઈને ભાગી જાય છે, ચોરી કરીને જતો રહે છે ડ્રાઈવર, અને હવે 4 રસ્તા ઉપર એને રોકે છે પોલીસ વાળા, ત્યારે શું હાલત થાય છે? ત્યારે આન્સર કોને આપવા પડે છે? માલિકને કે ડ્રાઈવરને? કોને પનિશમેન્ટ પડશે, સજા કોને પડશે? ઓબ્વિયસલી ને ડ્રાઈવરને. કારણ કે એક તો ચોરી કરી છે, એક તો એ ભાગી ગયો છે માલિકની ગાડી લઈને. બરાબર ને? બાકીની જે કાયદાકીય એ જ રીતના આપણે બધા એમ કીધું કે નહીં આ તો મારું છે, આપણે ભાગી ગયા છે, ભગોળા છે. ભગોળા થઈને જયારે ભગવાનથી દૂર થયા એટલે પનિશમેન્ટ હવે આપણે ભોગવવી પડે છે. સિમ્પલ ઉદાહરણ છે, સમજી શકાય એવું છે ને. જેનું છે તમે ઈશોપનિષદ વાંચો, ઈશોપનિષદના પહેલા 2 શ્લોકમાં ભગવાન શું કે છે? બધું જ મારું છે. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ, બધું જ કૃષ્ણનું છે, બધું જ ભગવાનનું છે. એમાંથી આપણે જેટલું જોઈતું હોય એટલું આપણે ભગવાનની પરમિશનથી પ્રસાદ સ્વરૂપે લેવું જોઈએ. પણ ના ના, આપણે તો નહીં, પ્રસાદ સ્વરૂપે નહીં, આપણે તો ભોગતા બનવું છે. દુખી આપણે એટલા માટે છે. આ જ તફાવત છે કર્મ અને કર્મ યોગ વચ્ચે. એટલા માટે લોકો સમાજની અંદર કર્મ તો કરતા હોય, સારા કર્મ. બધાને પુણ્ય કર્મ કરવું બહુ ગમે, તમે લોકો કરતા હશો ને. એમાં આપણે જનરલી ગુજરાતીઓ તો પુણ્ય કર્મમાં પાછા ના પડે ક્યાંય. બરાબર, અને કરવું પણ જોઈએ. શાસ્ત્ર પુણ્ય કર્મની ના પાડતી નથી, હું ફરીથી કહું છું. પણ પુણ્ય કર્મને કરવાની જે પદ્ધતિ છે ને, જે દાન કરવાની પદ્ધતિ, એ ભગવાન 17મા અધ્યાયમાં આપણને સમજાવશે કે દાન કેવી રીતના કરાય, કોને કરાય ને કેમ કરાય. ત્યાં સુધી તમારું ધીરજને થોડું જાળવી રાખજો. જો આ સમજીને તમે નહીં કરો અને તમે એવું માનશો કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે, ફસાઈ જશો. કારણ કે કોઈ પણ શાસ્ત્રમાં આ રેફરન્સ મળતો નથી. આ આપણે ઉભો કરેલો રેફરન્સ છે. કારણ કે આપણે ભગવાન બનવું છે. માનવ સેવા એ જ માધવ સેવા છે. ખરેખર છે નથી. એક પણ શ્લોક ક્યાંય હોય તો મને તમે લાવીને બતાવજો. ભગવદ્ ગીતા, ભાગવતમ, પુરાણોમાંથી ક્યાંયથી મળે, ઉપનિષદમાંથી મળે? નહીં મળે. માનવ સેવા એ પ્રભુ સેવા નથી. માનવની સેવા પ્રભુ થકી છે. સેન્ટેન્સ ખોટું છે. માનવ સેવા કરવામાં વાંધો નથી. માતા પિતાની સેવા કરાય, ગરીબોની સેવા કરાય, વૃદ્ધોની સેવા કરાય, ગાયોની સેવા કરાય, પણ ભગવાન થકી સેવા થાય. હું સેવા ના કરી શકું, મારામાં કોઈ ક્ષમતા નથી, મારી કોઈ લાયકાત નથી. મારા ઠાકોરજી મને કરાવે ને હું કરું. ઠાકોરજીને સેન્ટરમાં રાખીને થાય. બાકી માનવ સેવા એ પ્રભુ સેવા નથી. પ્રભુની સેવા એ પ્રભુની સેવા છે. માનવ સેવા છે. બેમાં ફેર છે. હવે કોઈ વ્યક્તિ ખાલી માનવ સેવા કરતું હોય ને ખાલી પુણ્ય કર્મ કરે તો રિઝલ્ટ શું મળે? એનું એક બેસ્ટ એક્ઝામ્પલ શાસ્ત્રની અંદર નૃગ રાજાની કથા આપેલી છે. નૃગ રાજા નૃગ છે એ ખૂબ દાનવીર રાજા. રોજ સવારમાં ઉઠે, નિત્યક્રમ એવો કે બધા બ્રાહ્મણોને ગામમાંથી બોલાવાના અને બધા બ્રાહ્મણોને હજારો ગાયોનું દાન કરવાનું. સોને મઢેલી, બરાબર, શિંગડા, બરાબર, સોને મઢેલા શિંગડા, બરાબર, આવી ગાયો આપવાની એવરી ડે. કારણ કે રાજા હતા, ત્યાં ક્યાં તૂટો હતો દેવામાં કઈ. બરાબર, બ્રાહ્મણોને બધાને બોલાવીને એવરી ડે નિત્યક્રમ. પણ મનસા શું હતી? તો કે એક તો હું કરું છું, કારણ કે હું રાજા છું એટલે હું દાન કરું છું, હું કરું છું, આ હું વાળો ભાવ. અને બીજું શું હતું? દાન શું કામ કરું છું? તો કે દાન કરું ને તો આ વખતે રાજા છું તો નેક્સ્ટ ટાઈમે મને ફરીથી સારો જન્મ મળે. કારણ કે દાનનું ફળ છે, દાનનું રિઝલ્ટ છે. શાસ્ત્રમાં આપ્યું છે કે આવું દાન કરવાથી આ ફળ મળે, આ દાન કરવાથી આ ફળ મળે, આ દાન કરવાથી આ ફળ મળે. તો મનમાં એ આસક્તિ હતી કે હું આ દાન કરીશ તો મને ફરીથી રાજવી પરિવારમાં જન્મ મળશે. બરાબર,
આ કારણ છે. એટલે ઘણા બધા જો મોટા મોટા બિઝનેસમેન લોકો, બહુ રૂપિયાવાળા માણસો દાન કરતા હોય. છુપો એની અંદર હોય છે આસક્તિ, ઈચ્છા, કે ભાઈ અમારા ઘરનું સારું ચાલે, અમારો બિઝનેસ ખૂબ સારો ચાલે, બાળકોને બધું સારું રહે, બધું બરાબર. ફરીથી આવીએ તો આવી જગ્યાએ આવીએ વ્યવસ્થિત, રૂપિયા પૈસા ધન સંપત્તિ અઢળક હોય. મૃગરાજાને આવું જ હતું. હવે થયું, રોજ આ નિત્યક્રમ તો ચાલતો હતો, પણ એક દિવસ એવું થયું કે એક બ્રાહ્મણની ગાય મૃગરાજાએ જે ડોનેટ કરી હતી, ગાય રાત્રે એના ગૌશાળામાં, બ્રાહ્મણના ગૌશાળામાંથી રાજાના ગૌશાળામાં ચાલીને આવતી રહી. બરાબર. હવે ઓલો બ્રાહ્મણ છે, ગાય શોધે, ગાય કે મળે નહીં. હવે સમય સીસીટીવી કેમેરા તો હતા નહીં ને, બધાને પૂછે કે ભાઈ જોઈ લે સીસીટીવી કેમેરા પ્લે કરીને ગાય કઈ બાજુ ગઈ. બધાને પૂછતા પૂછતા આ બ્રાહ્મણને ખબર પડી કે ગાય છે ફરીથી રાજા પાસે ગૌશાળામાં આવી ગઈ છે. હવે એ શોધતા શોધતા સવાર પડી ગઈ. બ્રાહ્મણ સવારે આવ્યું, ત્યાં બીજા બ્રાહ્મણને દાન કરવાનો નિત્યક્રમ ચાલુ થઈ ગયો હતો રાજાનો. રાજાએ આ દાનમાં આપેલી ગાય બીજા બ્રાહ્મણને દાનમાં આપી દીધી. બે બ્રાહ્મણ ત્યાં ભેગા થઈ ગયા. રાજાને ખબર પડી ગઈ કે આ તો મોટી ભૂલ છે. પદ્મપુરાણ સૃષ્ટિખંડની અંદર શિવજી અને કાર્તિકેય મહારાજ વચ્ચેનો જે સંવાદ છે, એમાં ભગવાન કાર્તિકેય ભગવાન શિવજીને પૂછે છે, બરાબર, કેટલી બધી ગુહ્ય વાતો છે એની અંદર, કે ભાઈ કોણ પ્રેત બને, કોણ ભૂત બને, બરાબર, એની ગતિ કેવી હોય, આ બધા પ્રશ્ન છે કાર્તિકેય મહારાજને. બરાબર. ત્યારે મૃગરાજાને ખબર હતી કે ભાઈ બ્રાહ્મણને આપેલું દાન જો કોઈ વ્યક્તિ પાછું લઈ લે તો એની તો અધમથી અધમ ગતિ થાય. બ્રાહ્મણને આપેલું દાન ક્યારે પાછું લેવાય નહીં. મૃગરાજાને ખબર હતી આ. અને આ જ ચિંતામાં થોડાક દિવસમાં મૃગરાજાનું શરીર છૂટી ગયું. શરીર છૂટી ગયું, યમરાજની સામે ઉપસ્થિત થયા. યમરાજે કીધું કે ભાઈ બહુ બધા પુણ્ય કર્મ કર્યા છે, આ ફાઇલ પુણ્ય કર્મની, પણ એક પાપ કર્મ થઈ ગયું છે. આ નાની ચોપડી એની છે પાપ કર્મની. તો ભાઈ પાપ કર્મનું ફળ પેલા ભોગવવું છે પુણ્ય કર્મ વાળું. પુણ્ય કર્મમાં સ્વર્ગ તમને મળે એમ છે અને ત્યાં આનંદથી રહો. પણ મૃગરાજા કે છે ના ના, નાની ચોપડી જે પાપ કર્મ વાળું રહ્યું ને એ ફળ પેલા આપી દો. યમરાજ કે તથાસ્તુ. એ મૃગરાજા છે એ વિશાળકાય ગરોળી બનીને એક કુવામાં, બરાબર, એનું પાપનું ફળ ભોગવવા માટે. આ કથા રામાયણની અંદર ઉત્તરખંડમાં પણ રામચંદ્રજી જયારે અયોધ્યામાંથી પાછા આવે છે ત્યારે બધા ઋષિમુનિઓ બેઠા છે, ત્યારે રામચંદ્રજી સમજાવે છે કે આવા નૃગ કરીને એક રાજા હતા જે એના પૂર્વજ ઈશ્વાકુ મહારાજના સમકક્ષ હતા, ઈશ્વાકુ મહારાજ સાથે હતા. તો એ રાજા પાપનું ફળ ભોગવવા માટે આ ગરોળી બન્યા છે અને હું ફરીથી કૃષ્ણ અવતારમાં આવીશ ને મારે ત્યારે એનો ઉદ્ધાર કરવાનો છે. ત્યાં પણ આનો રેફરન્સ આપણને મળે છે. બરાબર. હવે થયું એવું કે દ્વારકામાં આ ગરોળી બનીને કુવામાં બેઠા છે મૃગરાજા. બરાબર. હવે જે ભગવાન કૃષ્ણના બાળકો સાથે એક વખત પિકનિક કરવા ગયા. બાળકો બધા રમતા હતા, તરસ લાગી તો બાજુમાં કૂવો હતો તો પાણી પીવા ગયા. એને એમ કે ત્યાંથી આપણે પાણી પી લઈએ. જોયું તો કુવામાં પાણી નહીં પણ મોટી ગરોળી. હવે ભગવાનના બાળકો એ સામાન્ય નહોતા, બધા દેવતાઓના અંશ હતા, ભગવાનની લીલામાં સમિલિત થવા માટે આવ્યા હતા. તો કરુણા હોય સ્વાભાવિક છે. બરાબર. બાજુમાંથી વેલ ને એવું બધું લીધું, ખેતીને કાઢવાની કોશિશ કરી પણ થયું નહીં. ગયા પપ્પા પાસે, બરાબર, કે પપ્પા એક મોટી ગરોળી છે કુવામાં, આવો ને. એટલે પપ્પા કોણ? દ્વારકાધીશ કૃષ્ણ ઠાકોરજી આવ્યા અને જોયું તો વિશાળ કાય ગરોળી. ભગવાને તરત હાથ લાંબો કરે, તમે જો ફોટામાં જોવો છો ને, હાથ લાંબો કરે છે, તરત ગરોળીમાંથી મૂર્તિમાન સ્વરૂપે ફરીથી મૃગરાજા પ્રગટ થાય છે. પાછા એનું શરીર પેલા જેવું મળી જાય છે, હાથ જોડીને ઉભા રહે છે. ભગવાન પૂછે છે કે ભાઈ રાજન આવું તો શું થયું? ત્યારે રાજા કહે છે પ્રભુ તમને બધી ખબર છે શું થયું છે ને શું નથી, તમારે મારા મોઢે સાંભળવું હોય તો હું કહું. ત્યારે રાજન કહે છે પ્રભુ આવું થયું, ખૂબ દાન કરતો, મનમાં આસક્તિ હતી ફરીથી રાજ્ય મળે, હું કરું છું એ ભાવ હોવાના કારણે મારાથી એક દિવસ એક પાપ થયું અને પાપનું ફળ મારે ભોગવવા માટે હું ગરોળી બનીને બેઠો. આ છે દાન કેમ કરવું એ શીખવું જોઈએ આ કથા ઉપરથી આપણે. નહીતર ગમે એટલું દાન કરીએ, કારણ કે આપણને એવું થાય ને કે બહુ બધા પુણ્ય કર્મ કરશું તેમાં એકાદું પાપ કર્મ શું દેખાય એમાં. નહીં, મેં તમને તે દિવસે સમજાવ્યું હતું કે પુણ્ય કર્મ અને પાપ કર્મના ડોક્યુમેન્ટ બે ડાટા જુદા જુદા ફોલ્ડરમાં રાખે છે ચિત્રગુપ્તજી એના લેપટોપમાં. એવું નથી કે ભાઈ એ બરાબર એક જ ફાઇલમાં છે ને સામે સામે બે ડિલીટ કરતા જાય છે. બરાબર. અહીં ₹1,00,000 દાન કર્યું, ₹1,00,000 ચોરી કરી, ભાઈ સામે ડિલીટ, હવે આને કોઈ સજા નહીં. ના, એ બે ફાઇલ જ જુદી જુદી ચાલે છે. બરાબર. અને એ મુજબ જ આગળ તમને પનિશમેન્ટ ને સજા મળે છે, જે ગરુડ પુરાણમાં વિસ્તારપૂર્વક વર્ણન છે. ગરુડજી ભગવાન વિષ્ણુને પૂછે છે. તો આ બહુ ધ્યાન રાખવું પડે. આપણે માનવ સેવા એ પ્રભુ સેવા નથી, આપણે એમાં જ ફસાયેલા છીએ. અને એટલા જ માટે આપણે કહેવાય કે ગુજરી જાય તો આપણે સ્વર્ગ સુધી જ વિચારી શકીએ છીએ કે બહુમાં બહુ તો સ્વર્ગ. પણ એ તો સ્વર્ગ એટલે આપણે ભૂરલોક ને ઉપર ભૂવર ને માથે સ્વર્ગ, ત્રીજા માળે જ છે.
બહુ જાજુ દૂર નથી સ્વર્ગ, અહીંયા જ છે, ભૌતિક જગતમાં જ છે. ત્યાં એની એ જ માથાકૂટ છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, શાંતિ નથી ત્યાં. તો આવી રીતના ભગવાન અર્જુનને સમજાવે છે કે જે મનુષ્ય ન તો કર્મ ફળનો તિરસ્કાર કરે છે, કર્મ ફળનો તિરસ્કાર નથી કરતો, ભગવાન કે છે, બરાબર, કર્મ ફળનો તિરસ્કાર નથી કરતો, ન કર્મ ફળની ઈચ્છા રાખે છે, આ નિત્ય સંન્યાસી. સાચો સંન્યાસી કોને કહેવાય? કર્મ તો કરે છે, બરાબર, જે ફળ મળે તે ફળની ઈચ્છા નથી, અને કોઈ ફળ મળી ગયું તો એનો તિરસ્કાર નથી. જે મળે તે, મારે તો ભગવાનની સેવા કરવી છે, સેવામાંથી જે રિઝલ્ટ મળે તે. એ મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય, આવો જયારે કોઈ મનુષ્ય હોય તો દ્વંદ્વથી રહિત છે. દ્વંદ્વ એટલે શું? સુખ દુઃખ લાભ હાનિ અને દ્વંદ્વ કહેવાય. તોય નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ, ત્યારે એને સુખ પ્રાપ્ત થાય છે, બરાબર. અને બધા જે બંધન જે છે ભૌતિક જગતના, એમાંથી પ્રમુચ્યતે, બહાર નીકળી જાય છે. બરાબર. બાજુમાં ફોટો છે, મુસ્લિમ ધર્મમાં જન્મ થયો હરિદાસ ઠાકોર, ભગવાનના મહાન ભક્ત હરિદાસ ઠાકોર. તમને ને મને એક બે માળા કરવામાં કેડિયું ચડે છે. આ મુસ્લિમ ધર્મમાં જન્મ થઈને હરિદાસ ઠાકોર 192 માળા કરતા હતા, બરાબર. અને ભગવાન ચૈતન્ય મહાપ્રભુ એને નામાચાર્યની ઉપાધિ આપી હતી, બરાબર, નામાચાર્યની ઉપાધિ આપી છે, બરાબર. તો આને સંન્યાસી કહેવાય, સતત ભગવાનની સેવામાં લાગેલા છે. તો જ એ નિર્દ્વંદ્વો, એ ફસાય નહીં કોઈ પણ દ્વંદ્વોમાં. આ જે હરિદાસ ઠાકોરનું પતન કરવા માટે એના મુસ્લિમ સમાજના લોકોએ ખૂબ પ્રયત્ન કર્યો. એક દિવસ તો એક વેશ્યાને હાયર કરી અને કીધું તું જા અને હરિદાસ તો યુવાન હતા, એનું પતન કર, પછી અમે પાછળથી બધા આવી જઈશું. હરિદાસ ઠાકોર પાસે રાત્રે જાય છે. હરિદાસ ઠાકોર તો માળા કરતા હતા, અને આ જે વેશ્યા છે આવીને બેસી જાય છે. તુલસીજી છે, હરિદાસ ઠાકોર માળા કરે છે, અને આ વખાણ કરે છે વેશ્યા, તમે કેટલા સુંદર છો, ને તમારું શરીર કેટલું સરસ છે, ને મારે તમને ભોગવવાની ઈચ્છા છે, ને આવું બધું. હરિદાસ ઠાકોર કે પણ મારી થોડીક માળા બાકી છે, હું પૂરી કરી લઉં ને, તારી ઈચ્છા પૂરી કરીશ. માળા ચાલુ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આમ કરતા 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 સવાર પડે. ઓલી વેશ્યા તો જતી રહે છે. બીજા દિવસે પાછી આવે, ફરીથી નિત્યક્રમ, બરાબર. વેશ્યા મોઢું બગાડીને પાછી જતી રહે છે. ત્રીજા દિવસે રાત્રે જયારે ફરીથી આવે છે અને બેસે છે, હવે વિચાર કરો, ભગવાનના શુદ્ધ ભક્તના મોઢામાંથી ભગવાનનું નામ નીકળે છે, હરે કૃષ્ણ. અને એ ક્યારે કોઈ જીવના કાનમાં પડે તો એનો ઉદ્ધાર થાય. એટલા માટે ઇસ્કોનના ભક્તો, તમને બધાને એવો પ્રશ્ન ગઈકાલે થયો છે કે માળા કરવી હોય તો મનમાં કરવાની હોય, બરાબર. આ મોટેથી બધા માઇક ચાલુ કરીને કેમ માળા કરે છે બધા? હકીકતે અમારા ગૌડીય વૈષ્ણવ પરંપરાની અંદર હરિદાસ ઠાકોરજીના મહાન આચાર્યો અમને કહીને ગયા, બરાબર, કે ભગવાનનું નામ મોટેથી લેવું જોઈએ, જેથી આજુબાજુમાં જેટલા પણ જીવાત્માઓ હોય એના કાનમાં પણ જયારે રામ અને કૃષ્ણનું નામ જાય તો જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. હરિદાસ ઠાકોર તો ત્યાં સુધી કે છે, તમે જે રૂમમાં બેઠા હોય એ રૂમમાં કરોડિયાએ ઝાડુ મૂક્યું હોય અને એમાં કરોડિયો હોય ને, અને જયારે તમે બેઠા બેઠા માળા કરો છો એના કાનમાં જયારે ભગવાનનું નામ જાય છે ને, એટલાય જન્મો એના કપાઈ જાય, તરત મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય છે. એટલા માટે આપણે મોટેથી નામ લઈએ છીએ. હરિદાસ ઠાકોર જયારે નામ લે છે, ઓલા વેશ્યાના કાનમાં જયારે શબ્દો પડે છે ને, વેશ્યાની આંખોમાંથી આંસુ નીકળવા માંડે છે. બરાબર. સવાર પડતા તો વેશ્યા ત્યાં દંડવત પ્રણામ કરે છે, મને ક્ષમા કરી દો, હું તો તમારું પતન કરવા માટે આવી હતી, બરાબર, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. હરિદાસ ઠાકોર કે મને બધી ખબર છે, તમે જયારે આવ્યા ત્યારથી તમારું પ્રયોજન મને ખબર છે, બરાબર. હું અહીંયા હતો તમારો ઉદ્ધાર કરવા માટે. ત્યારે એ વેશ્યા છે તરત દંડવત પ્રણામ કરે છે અને એમની પાસેથી દીક્ષા લે છે. હરિદાસ ઠાકોરે ઝૂંપડી છોડીને જતા રહે છે, ત્યાં વેશ્યા ઝૂંપડીમાં રહે છે, અને વેશ્યા 192 માળા કરે છે. હરિદાસ ઠાકોરનું પતન કરવા માટે, એના મુખમાંથી નામ છોડાવવા માટે મુસ્લિમ સંપ્રદાય છે એને અલગ અલગ 22 બજારોમાં લઈને કોળા મારે છે, ચાબુક મારે છે. શરીરનું એક અંગ એવું નથી જ્યાંથી લોહી ના નીકળતું હોય. તો હરિદાસ ઠાકોર કહે છે પ્રાણ નીકળી જાય પણ નામ કેમ છૂટશે? એ તો નહીં છૂટે, શક્ય નહીં બને. હરે કૃષ્ણ મહામંત્રની જ માળા કરતા હતા, નહીં છૂટે. અને એ હરિદાસ ઠાકોર જયારે જગન્નાથપુરીમાં જાય છે, ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત દર્શન આપે છે. કેટલી વખત ભગવાન એને દર્શન આપે છે, અને એને જયારે મૃત્યુ થાય છે, શરીર છૂટે છે, ભગવાન એને હાથમાં લઈને જગન્નાથપુરીની બજારોમાં નૃત્ય કરે છે, પોતે એને સ્નાન કરાવે છે, સમાધિ આપે છે. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ જોડી લઈ ભિક્ષા માંગે છે, મારો હરિદાસ જતો રહ્યો છે, બરાબર. તો આ ત્યારે થઈ શકે. આ ફરક છે કર્મ યોગ અને કર્મ સંન્યાસ, બરાબર. કોને કહેવાય ખરેખર કર્મ સંન્યાસ શું, ખરેખર કર્મ યોગ શું, આપણે શીખવાનું છે આપણા આચાર્ય પાસે. તેની શરૂઆત નામથી થશે. બાકી કોઈ વ્યક્તિ સંન્યાસ લે અને જો ભગવત ભક્તિ એનામાં નથી, રામકૃષ્ણનો ભક્ત નથી,
સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમ આપતું અયોગત અયોગત, એમાં યોગ નથી, એમાં ભગવાન સાથેનું જોડાણ નથી, અને સંન્યાસ લીધો છે. સંન્યાસસ્તુ મહાબાહો, એ મહાબાહો અર્જુન, કોઈ વ્યક્તિએ સંન્યાસ લીધો છે. કેવો? તો કે અયોગત વાળો, ભગવાન સાથે જોડાયા વગરનો સંન્યાસ. દુઃખમ આપતું, એને દુઃખ જ મળશે. એટલે આપણે જો કેટલા બધા બાવા સાધુ સંન્યાસી જોઈ છે, બરાબર, દુઃખી જ હોય છે. સંન્યાસ લઈને શેનું દુઃખ છે? બરાબર, હોવું જ ના જોઈએ ને. સંન્યાસી કોઈ દી દુઃખી ના હોવો જોઈએ, ગમે તે પરિસ્થિતિમાં દુઃખી ના હોવો જોઈએ. સાચો સંન્યાસી કહેવાય. જયારે આજે બાવા સાધુ દુઃખી છે, બરાબર, એ ગાંજા ને ચરસ ને બરાબર ફાકડા ભરે છે. શું કામ? તો કે દુઃખમાંથી બહાર નીકળવા માટે, ટેન્શન ડિપ્રેશન માંથી બહાર નીકળવા હોય. એને શું જરૂર છે? કારણ કે સંન્યાસ એવો છે કે જેમાં ભગવાન નથી, અયોગત, જેમાં ભક્તિ નથી, એટલે એને દુઃખ આપી રહ્યો છે. બરાબર. બાકી યોગ યુક્તો મુનિર બ્રહ્મ, યોગ યુક્તો, જેમાં યોગ, જેમાં ભગવાન સાથેનું જોડાણ થયું છે, એનો યુક્ત થયેલો જે મુનિર બ્રહ્મ જે છે, ન ચીરણાધિ ગચ્છતિ, તરત જ એ ભગવાનને પ્રાપ્ત કરે છે, તરત જ પરમેશ્વરને પ્રાપ્ત કરે છે. બરાબર. એટલે ભગવાન કહે છે સંન્યાસ કોને લેવો જોઈએ? બરાબર. અને જ્યારે આવો યોગ યુક્તો, મતલબ જે ભગવાન સાથે જોડાયેલો વ્યક્તિ જે છે, ભક્તિભાવ મનુષ્ય, એ વિશુદ્ધ આત્મા થઈ જાય છે. ભગવાન એટલા પવિત્ર છે કે એની સાથે જે કોઈ વ્યક્તિ જોડાય, ધીમે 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 પવિત્ર થતો જાય છે. લાખો કરોડો એક્ઝામ્પલ છે વિશ્વની અંદર. માણસો ડ્રગ્સ લેતા હતા, ચરસ, ગાંજા, બરાબર, સિગારેટ, ત્યાં સુધી માણસો બરાબર વ્યભિચાર કરતા હતા, માંસાહાર કરતા હતા, નોનવેજ લેતા હતા, ડુંગળી, લસણ, ચા, કોફી લેતા હતા. પણ જેમ જેમ વૈષ્ણવ સંપ્રદાયમાં આવ્યા, તિલક કરવાનું ચાલુ કર્યું, માળા કરવાની ચાલુ કરી, બરાબર, નોનવેજ તો ઠીક, બરાબર, લોકોના ચા બંધ થઈ જાય, પાન માવા બંધ થઈ જાય. કારણ કે ભગવાન એટલા પરમ પવિત્ર છે કે એના સંપર્કમાં જે કોઈ આવે એ ધીમે ધીમે ઓટોમેટિક થાય, બંધ કરાવવાની જરૂર નથી. અહીંયા કેટલા બધા 160 ભક્તો છે, 160 માંથી લગભગ 100 રિપીટર હશે. બરાબર. તમે કહો કે આમાંથી આજ સુધીના એક પણ ક્લાસમાં કોઈને ફોર્સફુલી કોઈ દી કોઈને કહ્યું હોય ક્યાંય પણ કે ના ના તમે ડુંગળી લસણ બંધ કરો તમારા ક્લાસમાં આવો, તમે ચા બંધ કરો તમારા ક્લાસમાં આવો, કોઈને કીધું જ નથી. આપણે કહેતા જ નથી. તમે જે કરતા હોય એ કરો. વિનંતી એટલી છે કે એક માળા કરો, 7 મિનિટનો એક સમય કાઢીને એક માળા કરો, ક્લાસમાં આવો. બરાબર. તમે બીજી હોય તો હેન્ડ ફ્રી લગાડી દો, હાલતા ચાલતા, રસોઈ બનાવતા, ડ્રાઇવિંગ કરતા, ક્યાંય પણ જ્યાં અનુકૂળતા હોય. અત્યારે સમય ના મળે તો યુટ્યુબમાં વિડીયો જોઈ. આ કરશો, તમારે કાંઈ કરવાની જરૂર નથી. પ્રોસેસ એની મેળે થશે, આપ મેળે. વિશુદ્ધ આત્મા, વિજિત આત્મા, જીતેન્દ્રિય, એ વ્યક્તિ જીતેન્દ્રિય બની જાય છે. એની ઇન્દ્રિયો ઉપર એનો વશ થઈ જાય છે. બરાબર. અને જયારે આવું થાય ને, આવું થાય તો શું થાય? સર્વભૂતાત્મા ભૂતાત્મા, બધા જ જીવોને એ વ્યક્તિ છે પ્રિય થઈ જાય છે. કુર્વન નપી ન લિપ્યતે, પછી એને કોઈ બંધન નથી થતું. આપણે બધાને પ્રિય તો થવું બહુ ગમે છે, બીજાને પ્રિય થવું, પણ પ્રિય થવાની પ્રોસેસ ભગવાન 5મા અધ્યાયના 7મા શ્લોકમાં આપી છે. આ પ્રોસેસ છે. બરાબર ને? મને કોઈ પ્રેમ કરે, હું બધાને પ્રેમ કરું, બહુ ગમે ને? આપને ગમે ને? આખો સમાજ આપણને પ્રેમ કરે, માણસો આપણને પ્રેમ કરે. બરાબર. આ એની પદ્ધતિ છે. જ્યારે આપણે યોગ યુક્તો થઈશું તો આપણે વિશુદ્ધ આત્મા થઈશું, વિજિત આત્મા થઈશું ને જીતેન્દ્રિય થઈશું. તે દિવસે સર્વભૂતાત્મા ભૂતાત્મા થશે. એ સિવાય થવાનું નથી. ઇમ્પોસિબલ. આજે આપણે હનુમાનજી મહારાજને યાદ કરીએ છીએ, આજે આપણે ધ્રુવ મહારાજને યાદ કરીએ છીએ, પ્રહલાદ મહારાજને યાદ કરીએ છીએ. બરાબર. આજે આપણે મહાન મહાન આચાર્ય, રામાનુજાચાર્ય, મધ્વાચાર્ય, શ્રી પ્રભુપાદજી, આજે આપણે યાદ કરીએ છીએ આચાર્યોને, કારણ કે આપણે એને પ્રેમ કરીએ છીએ. બાકી તો કેટલાય લોકો થઈ ગયા, મોટા મોટા પોલિટિશિયનો, બિઝનેસમેનો, રાજા મહારાજા, નથી યાદ કરતા આપણે એને પ્રેમપૂર્વક, આદરપૂર્વક. આ બધાને આપણે યાદ કરીએ છીએ કારણ કે આપણે પ્રેમ કરીએ છીએ. ઓકે. તો આવી રીતના આપણે આ જગતમાં રહીને પણ આપણી ફરજ નિભાવતા નિભાવતા કેવી રીતના ભગવત ભક્તિ કરી શકાય? ભગવાન ઉદાહરણ આપે છે. બ્રહ્મણાધાય કર્માણી સંગમ ત્યક્ત્વા કરોતિ ય લિપ્યતે ન પાપેન પદ્મપત્ર મીવાંબસા. અઘરો વિષય આવે તો કૃષ્ણ સૌથી સારા ટીચર છે. એટલે તરત ઉદાહરણ લઈને ભગવાન આપણી સામે આવે કે અઘરું લાગે છે સંસારમાં રહીને ભક્તિ કરવી, ભગવાન એક્ઝામ્પલ આપે છે. શું એક્ઝામ્પલ આપે? ઉદાહરણ શું આપે છે? કે જેવી રીતના કમળ છે કાદવની અંદર ખીલે છે, પણ કમળના પત્ર ઉપર પાણી ટકતું નથી. તમે ક્યારેક જોજો, કમળનું પત્ર લઈને માથે ગ્લાસ એક નાખજો, પાણી ટકશે નહીં. બરાબર. એવી રીતના જ્યારે કોઈ વ્યક્તિ બ્રહ્મણાધાય કર્માણી, બ્રહ્મ પરમ બ્રહ્મ ભગવાન છે, બરાબર, એને કોઈ કર્મ અર્પણ કરે છે, બ્રહ્મણાધાય કર્માણી. કેવી રીતના? તો કે સંગમ ત્યક્ત્વા, આસક્તિ છોડીને કોઈ કરોતી, જો કરે છે એવા કર્મ, કૃષ્ણને સેન્ટરમાં રાખીને જો કોઈ કર્મ કરે છે,
તો લિપ્યતે ન સપાપેન, કોઈ પણ પાપ કર્મથી એ લેપાતો નથી, પાપ કર્મ એને સ્પર્શ કરતા નથી, પાપ કર્મના ફળ એને લાગતા નથી. બરાબર. કેવી રીતના? તો કે પદ્મપત્ર મીમાંબસા, કમળપત્ર જેવી રીતના પાણી ઉપર ટકવા નથી દેતું, એવી રીતના ભગવાનનો ભક્ત આ જગતમાં રહે છે. બરાબર. બધા તમને બહારથી લાગે બધું સાંસારિક લાગે, બરાબર, તમને એવું લાગે કે મારા જેવો જ છે, હું કામ કરું ને એ કામ કરે, હું જોબ ઉપર જાઉં એ જોબ ઉપર જાય, હું પૈસા કમાવું એ પૈસા કમાય. પણ ભગવાન કે એમાં ફેર છે. તમે જે કરો છો તમારા માટે કરો છો, તમારા સેન્ટરમાં તમે છો, મારો ભક્ત કરે છે એના સેન્ટરમાં હું છું. એટલા માટે પદ્મપત્ર મીમાંબસા છે. તમે નથી, તમને કર્મના ફળ લાગે, મારા ભક્તને નહીં લાગે. આ ફેર છે. નરસિંહ મહેતા સંસારમાં રહીને જ ભક્તિ કરી ને, બરાબર. મીરાબાઈ, નરસિંહ મહેતા ભક્તિનો ઠાકોર, સુપર ગૃહસ્થ હતા ને, બરાબર ને. ઓકે. તો આવી રીતના જે ભગવાનના ભક્તો યોગીજનો છે, અનાસક્ત થઈ શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિય, ચારે ચારથી માત્ર આત્મ શુદ્ધિ, કેવી રીતના આત્માની શુદ્ધિ કરવી, માત્ર એનો જ પ્રયત્ન કરે છે. સતત ભગવાનનું નામ કીર્તન, સતતમ કીર્તયંતો મામ યતમ તસ્ત દ્રઢવ્રત. આત્મ શુદ્ધિ કેવી રીતના થઈ? 9મા અધ્યાયમાં ભગવાન કહે છે એની પ્રોસેસ. તો ભગવાનના ભક્તો હંમેશા શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોનો આમાં ઉપયોગ કરે છે. બરાબર. અને આ આચરણથી આપણને શીખડાવ્યું. પ્રભુપાદ અમેરિકા ગયા, બરાબર, અને ત્યાં બેસીને ભગવાનના નામનું કીર્તન કરતા હતા. તો પ્રભુપાદના આચરણે પ્રભુપાદનો ભગવાનના નામનો પ્રચાર કર્યો. શુદ્ધતા. જો તમારામાં પ્યોરિટી હશે ને, બરાબર, તો ઓટોમેટિક તમારા શબ્દો છે ને બીજાના હૃદયને ભેદી દેશે. બરાબર. બાકી તો હજારો કથાઓ થાય છે અત્યારે સંસારની અંદર, હજારો. તમે હરિદ્વાર જાઓ હમણાં 5મા મહિનામાં, તો તમને જગ્યા ના મળે પંડાલ માટે હરિદ્વારની અંદર. એટલા બધા ને કથાકારો ઉમટી પડશે. હજારો કથા થશે, 7 દિવસની તથા 9 દિવસની, મહિનાની કથા. હરામ બરોબર જો કથા સાંભળીને કોઈ આવ્યું હોય અને એમાંથી કોઈનું હૃદય પરિવર્તન થાય તો વિરલો. બરાબર. શું કામ? કથાનો બેઝ છે પૈસા અર્જિત કરવા. બરાબર. મને માન મળવું, મહિનાની કે વર્ષની 2-4 કથા થઈ જાય તો આપણું નીકળી જાય. આ જે એનો બેઝ જે છે ને, એના કારણે એ શબ્દો બીજાના હૃદયને ભેદી નથી શકતા. ત્યારે પ્રભુપાદ ઇસ્કોનના આખા વિશ્વમાં 2000 જેટલા મંદિરો છે. દરેક જગ્યાએ જેમ આપણે અહીંયા ઓનલાઈન કરીએ છીએ ને, આવી રીતના લાઈવ ભગવદ્ ગીતા ભાગવતમના રોજ કથા થાય છે, એકદમ ફ્રી. કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તમારી નજીકમાં કોઈ હોય ઇસ્કોન મંદિર, તમે જાજો અને પૂછજો કે અમારે ભગવદ્ ગીતાના ક્લાસ તમારે ક્યારે હોય છે, અમારે આવવું છે સાંભળવા, ભાગવતમ સાંભળવા આવવું છે, તમને આપશે. કોઈ ફી નથી, કઈ નથી. સ્પેશિયલ કોર્સની વસ્તુ જુદી છે. જનરલ ક્લાસ સવાર સાંજ 2 ટાઈમ થાય છે. અને એ શબ્દો ભેદે છે લોકોના હૃદયને, કારણ કે એમાં શુદ્ધતા છે, પવિત્રતા છે. બરાબર. તો ભગવાન કહે છે ભક્તિમાં સ્થિર થયેલો, યુક્ત કર્મ ફલમ ત્યક્તવા, આવો મનુષ્ય જે છે શાંતિમાં આપનોતિ નૈષ્ટિકમ, એ નૈષ્ટિક શાંતિને પ્રાપ્ત કરે છે, કારણ કે એને કર્મફળ મને આપ્યા છે. અયુક્ત, જેને કર્મફળ પોતાના સમજીને પોતાની પાસે રાખ્યા છે, પોતે જ પોતાનું કારણ માને છે, કામ કારેણ, એના જે કર્મના ફળનો કારણ પોતાની જાતને માન્યો છે, ફલે શકતો, મતલબ ફળનો લોભી છે, નિબધ્ધતે, એ બંધાઈ જાય છે. એ કર્મના ફળથી બંધાય છે. એટલા માટે જ મેં પહેલા દિવસે તમને કહ્યું હતું કે ભગવદ્ ગીતાના મુખ્ય 5 વિષયોમાં એક જ વિષય એવો છે કે જેને તમે હું બદલાવી શકીએ છીએ, કર્મ છે. કેવી રીતના કર્મ કરીને બંધનમાંથી છૂટી શકાય એ બદલાવી શકાય એમ છે ભગવદ્ ગીતામાંથી. ભગવાન આ સમજાવી રહ્યા છે. બરાબર. સર્વ કર્માણી મનસા, મનથી બધા જ કર્મોનો સંન્યાસ હસ્તે, ત્યાગ, મનથી ત્યાગ કરવાનો છે, શરીરથી નહીં. મન કૃષ્ણને આપો, મન કૃષ્ણને આપો. શરીરથી જે કઈ કર્મ કરવાના છે, અઘરું તમને લાગશે, પ્રભુ એવી રીતના કેવી રીતના થાય, પણ આ પ્રેક્ટિસનો વિષય છે. બરાબર. ધીમે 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 કરશો. બરાબર. આખો દિવસ તમે કામ કરતા હશો અને છતાં તમારું સતત કૃષ્ણ ચિંતન પણ થતું હશે, સતત. બરાબર. સર્વ કર્માણી મનસા સંન્યાસ હસ્તે સુખમ વસી, નવ દ્વારે પૂરે દેહી નેવ કુર્વન કાર્યત. તો જો આવું તમે કરશો કે બધા જ કર્મો મનથી ત્યાગ કરો, શરીરથી તમે કર્મ કરશો, અને તો તમે આ 9 દ્વારનું આ જે શરીર છે, આપણા શરીરમાં કેટલા દ્વાર છે? 9 ઓરિફાઇસ છે, 9 દ્વાર. અને આ 9 દ્વારમાં રહેવા છતાં પણ આપણે સુખમ વસી, સુખ પ્રાપ્ત કરીશું અને ભગવત ધામ જઈશું. શરીરના 9 દ્વાર છે. બરાબર. તો પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય, જ્ઞાને તું તદ જ્ઞાનમ યેસા નાસિત આત્મના. જ્ઞાન કયું જ્ઞાન? તો કે જે અવિદ્યાને નાશ કરે છે. અચ્છા, અવિદ્યાને નાશ કરે એ જ્ઞાન કયું? તો કે એ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે. ત્યારે
જેવી રીતના સૂર્ય દિવસે ઉદય પામે છે, બધું પ્રકાશિત થઈ જાય છે, એવી રીતના એને જ્ઞાનથી બધું પ્રકાશિત થઈ અને બધું ક્લિયર પિક્ચર થઈ જાય છે કે મારે શું કરવાનું છે, હું કોણ છું, મારે ક્યાં જવાનું છે, પિક્ચર ક્લિયર થઈ જાય છે. ત્યારે જ્ઞાનેન તુ તદ્જ્ઞાનમ, ત્યારે ભગવદ્ ગીતાનું જ્ઞાન હૃદયમાં પ્રગટ થાય. બરાબર. મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા, આશ્રય સર્વથા ભગવાનમાં. મત પરાયણા, અહીંયા મત એટલે શબ્દ કૃષ્ણ માટે છે. મત પરાયણા, ભગવાનમાં જયારે સ્થિર થાય ત્યારે પૂર્ણ જ્ઞાન દ્વારા બધા જ ડાઉટ શંકાઓમાંથી દૂર થઈને ભગવત ધામ જાય છે. બરાબર. અને એને ખરેખર વિદ્યા ગ્રહણ કરી કહેવાય અને એને પંડિત કહેવાય. જયારે એ લેવલ ઉપર પહોંચે ને ત્યારે વ્યક્તિને કહેવાય વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તીની સુની ચેવસો પાકે છે પંડિતા સમદર્શીને. ત્યારે એ પછી બ્રાહ્મણ હોય, ચાંડાળ હોય, કૂતરો હોય, હાથી હોય, સમાન દ્રષ્ટિ હોય, કોઈ ભેદભાવ એ ના રાખે. બરાબર. કોઈનું જ્ઞાતિ, જાતિ, દેશ, કોઈ એના મનમાં કોઈ ભેદ જ નથી હોતું. એના મનમાં સ્ત્રી પુરુષનો ભેદ નથી હોતો. કારણ કે એને પંડિતની આ વ્યાખ્યા કીધી છે, વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે કવિ હસ્તીની. પણ ક્યારે આવે આગળ આપણે જોયું. અને જયારે આવો કોઈ વ્યક્તિ પંડિત બને ભગવાનની ભક્તિ થકી, ત્યારે એ વ્યક્તિ છે એ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકર્ષિત નથી થતો. પછી એને આ જગતના સુખમાં બહુ ઇન્ટરેસ્ટ પડતો નથી. એ હરમેશ સમાધિમાં રહે છે, હરમેશ ભગવાનના નામમાં રહે છે, જપમાં રહે છે, પોતાની અંદર આનંદનો અનુભવ કરે છે જે આપણે બહારથી આપને દેખાય નહીં. તમને એમ દેખાય ઇસ્કોન વાળા માળા લઈને ગમે ત્યારે ફરતા હોય, હું મજા આવતી છે. જયારે ડોકમાં પહેરેલી જ હોય. ઇસ્કોન વાળાને જો ડોકમાં માળા હોય, જયારે નવરા પડે તો બેસી જાય. હવે તમને મને ખબર ના પડે કે શું એને ખરેખર આનંદ આવે, પણ ભગવાન કહે છે સમાધિમાં નિમગ્ન રહે છે, અંદર આનંદ અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પર બ્રહ્મમાં એકાગ્ર હોવાના કારણે અનંત સુખ ભોગવે છે, જે સુખની આપણે કલ્પના કરી શકતા નથી. આપણે તો માળા કરીએ તો આપણે તરત બીજું બધું યાદ આવે. આપણને એમાં કહેવાય ને કે જે આનંદ આવતો નથી, આપણે જલ્દી પૂરી થાય તો સારું. પ્રભુજી 7 મિનિટ તો બહુ કહેવાય. બરાબર. એવું ના હાલે કે એક પારામાં હરે, બીજા પારામાં કૃષ્ણ, ત્રીજા પારામાં હરે, આવું નહીં હાલતું હોય. આપણને તો એવી ઈચ્છા થાય હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, 2 મિનિટમાં માળા પૂરી. પ્રેમ ક્યાં છે નહીં ને, એટલે આનંદ આવતો નથી. તો શું કામ ભગવાનના ભક્તો છે ભૌતિક વિશ્વમાં આનંદ નથી શોધતા? કારણ કે એને ખબર છે યેહી સંસ્પર્શજા ભોગા દુઃખ યોને એવતે. કારણ કે આ જગતમાં જેટલા પણ ભૌતિક સુખોના વિષય છે અલ્ટિમેટલી કેવા છે? દુઃખ યોને એવતે. ભગવદ ગીતા કહે છે કે અલ્ટિમેટલી એમાં દુઃખ મળશે. એટલા માટે જે બુદ્ધિશાળી વ્યક્તિ છે ન તે શું રમતે, એમાં રમણ કરતો નથી. બરાબર. કેટલા બધા એક્ઝામ્પલ આપ્યા છે. એક એક્ઝામ્પલ ખાલી તમને સમજાવું છું કે ભાઈ આ લાઇટના જીવડા તમને ચોમાસામાં જોવા મળે. ચોમાસામાં લાઇટની આજુબાજુ જીવડા ઉડતા હોય. બરાબર. બહુ એને પ્રકાશ બહુ ગમે. બરાબર. એમ કરતા કરતા છેલ્લે લાઇટ ઉપર જ બેસી જાય. એને એમ થાય બહુ મજા આવે, બહુ કેટલું સરસ છે, કેટલું સરસ છે, હજી નજીક જાઓ, હજી નજીક જાઓ, હજી મજા આવે, મજા આવે. માથે બેસી જાય. માથે બેસે એટલે બળી જાય. લેમ્પ એટલો ગરમ થઈ ગયો, બળી જાય. સવારે તમે જાઓ કેટલા બધા મરી ગયેલા જીવડા ત્યાં પડેલા છે. આ ભૌતિક જગતના સુખ છે જે અલ્ટિમેટલી યેહી સંસ્પર્શજા ભોગા દુઃખ યોને એવતે. એટલા માટે જો ખરેખર કોઈને શાંતિ જોઈતી હોય, ખરેખર કોઈને સુખ જોઈતું હોય, તો એનો ભગવદ્ ગીતાના 5મા અધ્યાયનો છેલ્લો શ્લોક, એને શાંતિ સૂત્ર તરીકે ઓળખવામાં આવે છે. શું છે? ભોક્તારમ યજ્ઞ તપસા. અલ્ટિમેટલી ભોગતા કૃષ્ણ છે, હું ભોગતા નથી, આપણે ભોગતા નથી. બરાબર. ભોગતા કોણ છે? ભોગવી કોણ શકે? કૃષ્ણ. તમે હું ના ભોગવી શકીએ. તમને એમ થાય ના હું ભોગવીશ, કેવી રીતના ભોગવશો? એક ઉદાહરણ આપું તમને. ગુલાબજાંબુ બહુ ભાવે છે, બરાબર ને? અહીં આપણે ગોસાઈ પ્રભુનો વિડીયો ચાલુ છે. ગોસાઈ પ્રભુને ગુલાબજાંબુ બહુ ભાવે. હું જાઉં, એક ગુલાબજાંબુ, વાહ પ્રભુજી સરસ બનાવ્યા છે, ક્યાં બનાવડાવ્યા? સરસ છે. બીજું આપું, વાહ પ્રભુજી સરસ મજાનો. ત્રીજું આપું, હા મજા આવી. 3. ચોથું આપું તો હવે પંકજ પ્રભુ કે ના ના હવે બસ પ્રભુ છે, હવે પેટ ભરાઈ ગયું. તો એવું ના ખાવો જ પડશે. ચોથો, 5મો, હવે 6ઠો ખવડાવું તો હવે બસ પ્રભુજી. અને 7મો, 8મો, હવે પ્રભુજી ઉલટી થશે. કેમ ભાઈ? પેલા ગુલાબજાંબુમાં તમને જે આનંદ આવતો હતો એ 8મામાં નથી આવતો, 10મામાં નથી આવતો. વાય? કારણ કે આપણે ભોગતા નથી. બરાબર. ભગવાન ભોગતા છે. બરાબર. આવા દો, આને દો, આને દો. ખબર છે આપણે ગોવર્ધન લીલા થાય છે, આનિયોર ગામ છે ત્યાં અત્યારે પણ. ભગવાન ત્યાં જુઓ, આનિયોર આનિયોર, આવા દો, આવા દો. જેટલું પણ બનાવ્યું હતું ને નંદ બાબા અને વૃંદાવન વાસીઓએ એકલા હાથે ખાઈ ગયા. એ ભોગતા છે. એ જગન્નાથપુરીમાં જગન્નાથજીની સામે ભોગ લાગ્યો હોય ને ક્યારેક જોવો તમને ખબર, એ જગન્નાથજી જ ખાઈ શકે. બરાબર. આખા રૂમ ભરેલા હોય એ ખાઈ શકે. આપણે ભોગતા નથી.
હવે આ બધી વસ્તુમાં લાગુ પડે. આ તો એક ખાલી મેં તમે પ્રસાદની વાત કરી. ભોગતા ભગવાન છે. બધા રામ રામ હરે હરે. હરે કૃષ્ણ. મારો અવાજ આવે છે? એમ આઈ ઓડિબલ? હા પ્રભુજી આવે છે. હવે આવ્યો ને? હા, એકચ્યુઅલી પાવર કટ થયો એટલે હવે બરાબર છે. આગળ ચાલો. હા પ્રભુજી. બરાબર. થોડુંક જ બાકી છે, આમ તો છેલ્લો શ્લોક જ છે. તો ભોગતા ભગવાન છે. દરેક યજ્ઞ ને દરેક જે તપ છે એના અલ્ટિમેટલી ભોગતા ભગવાન છે. સર્વલોક મહેશ્વરમ. શું કામ મેં તમને આજે ગોલોક ચાર્ટ ભણાવ્યો? કારણ કે બધા જેટલા પણ ગ્રહ મંડળ છે, જેટલા પણ લોક છે, એના એકમાત્ર સ્વામી છે, કૃષ્ણ છે. એકમાત્ર. સર્વ લોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ. અને બધા જ ના હૃદયમાં જે બેઠો છે એ પણ હું જ છું, પરમાત્મા સ્વરૂપે. બરાબર. હું મિત્ર પણ છું. કેવો? સુરદમ. અને આ કોઈ વ્યક્તિ જો સમજી જાય ને કે ભાઈ હું ભોગતા નથી, હું તો દાસ છું, મારા એ સ્વામી છે, હું એનો સેવક છું, જેટલા પણ યજ્ઞ હોય તપ હોય એના ભોગતા મારા ઠાકોરજી છે. બરાબર. અનંત ગ્રહ મંડળોના સ્વામી મારા ભગવાન છે. અને એ મારા હૃદયમાં બેઠા છે, મને ગાઈડ કરે છે, હું એને પ્રેમ કરું છું, મને પ્રેમ કરે છે. જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. એ દિવસે શાંતિ પ્રાપ્ત થાય ને એ દિવસે સુખ પ્રાપ્ત થાય. આ શાંતિ પ્રાપ્ત કરવાનું, સુખ પ્રાપ્ત કરવાનું શ્લોક છે, સૂત્ર છે. આ સમજવું પડે. જ્યાં સુધી આપણે આ સમજાય નહીં, જ્યાં સુધી આપણને આ શ્લોકમાં વિશ્વાસ ના બેસે, ત્યાં સુધી આ જગતમાં આપણે કે શાંતિ પ્રાપ્ત થતી નથી. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી